देवाय वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवान् च श्रीरूपं साग्रजातं सगणरघुनाथन्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगणललिता श्रीविशाखान्विता च नमो विष्णुपदाय कृष्णपृष्ठाय भूतले भक्ति स्वामिन् स्वामिने नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात् देशतारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर राधे गौर भक्त वृंदा हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। श्रील प्रभुपाद ની જય, સર્વને જય શ્રી કૃષ્ણ। हरे कृष्ण माताजी, धन्यवाद माताजी। हरे कृष्ण सर्व भक्तों ने श्रील प्रभुपाद की जय। सर्वे ने म्यूट करी दઉં છું। તો આપણે આજે શરૂ કરીએ શ્રીમદ ભગવદ ગીતાનો 18 અધ્યાયમાંથી 12મો અધ્યાય, જેનું નામ છે ભક્તિ યોગ। આ અધ્યાય ઘણા બધા ભક્તોનો બહુ પ્રિય અધ્યાય હોય છે અને મારો પણ આ બહુ પ્રિય અધ્યાય છે, કારણ કે આ અધ્યાયમાં શું છે, ભગવાન આપણને એકદમ ચોખ્ખે ચોખ્ખું સરળ ભાષામાં એકદમ કહી દે છે કે જે મારો ભક્ત હોય એને કરવાનું શું છે। કારણ કે આપણે ગમે તેટલું જ્ઞાન મેળવી લઈએ, ગમે તેટલી આપણે ભગવાનની સાધના કરીએ, પ્રાર્થના કરીએ, બધું કરીએ અને આવી રીતે એમાં પ્રવૃત્ત રહીએ ભગવાનની ભક્તિમાં, તેમાં અલગ અલગ કેટેગરી ભગવાન શ્રી કૃષ્ણ બતાવે છે કે મારા ભક્તો જો પહેલા આ કરે તો સૌથી સારું, પછી આ ન કરે તો આ સારું, આ ન કરે તો આ સારું, એવી રીતે કરીને 6 સ્ટેપ્સ આપણને બતાવી દે છે અને એકદમ ઉચ્ચતરથી ભગવાન શરૂ કરે છે, એકદમ નીચે સુધી આવે છે અને એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ આપણને બતાવે છે કે મારો આ પ્રિય ભક્ત છે અને મારો આ સારો ભક્ત મને બહુ અત્યંત પ્રિય હોય છે। એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આમાં આપણને બતાવે છે। તો ચાલો આપણે જોઈએ કે હવે આપણે જે ભક્તિ માર્ગમાં આપણે આગળ વધ્યા છીએ, આપણે 18 દિવસનો ઓનલાઈન કોર્સ શરૂ કર્યો છે, તો આપણે કેવી રીતે આપણી આધ્યાત્મિક જર્ની અથવા આપણી ભક્તિ યોગ, આપણે ભક્તિ સેવાનો માર્ગ આપણે આગળ વધારી શકીએ ભગવાનના શ્રી કૃષ્ણના દ્વારા સૂચવેલા માર્ગ પ્રમાણે। અને એમણે જે માર્ગ સૂચવેલો છે એ પ્રમાણે આપણને કેટલો હિતકારી અથવા કેટલો આપણને સરસ મજાનો લાભ આપે છે એ પણ આપણે જાણશું આ અધ્યાયમાં। એટલા માટે આ અધ્યાય છે ને ઘણા લોકોનો બહુ પ્રિય અધ્યાય છે। તો આ સ્લાઇડ આપણે ઓલરેડી આની પહેલા એકવાર જોઈ ગયા છે। જસ્ટ ખાલી ટુ રિકેપ એટલે બેકગ્રાઉન્ડ તરીકે આપણે જોઈએ કે આપણે ભગવાન શ્રી કૃષ્ણને આપણે 3 રીતે આપણે જાણી શકીએ, એના બારામાં જ્ઞાન મેળવી શકીએ, એને સમજી શકીએ, એને આપણે પ્રાપ્તિ કરવા માટેની આપણી કોશિશ કરી શકીએ અને એને માટે આપણે ભક્તિમાં આપણે પરાયણ રૂપ થઈ શકીએ આપણે। તો સૌ પ્રથમ છે આપણે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં, જે ઘણા લોકો આપણે માયાવાદી તરીકે બી આપણે સંબોધીએ છીએ, એ લોકો શું છે, ભગવાન શ્રી કૃષ્ણની શક્તિ, ઉર્જા, એનર્જી, પ્રકાશ, જ્ઞાનના રૂપમાં આપણે પૂછતા હોય છે અને એના રીતે પ્રાપ્ત કરવાની કોશિશ કરતા હોય છે। આમાં મોસ્ટલી જે લોકો બધા અષ્ટાંગ યોગને ફોલો કરતા હોય એ લોકો આ રીતે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે। જે આપણે આ અધ્યાયમાં બી જાણશું કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એ માર્ગ બહુ કઠિન માર્ગ છે અને પર્ટિક્યુલરલી કલયુગમાં તો વર્જિત પણ છે ઘણી જગ્યાએ। પછી આવે છે પરમાત્મા સ્વરૂપ, એટલે કે ભગવાનનું ચતુર્ભુજ રૂપ, શંખ ચક્ર પદ્મ ગદા વાળું રૂપ। આ પણ આપણે થોડું ઘણું કહી શકીએ કે આનાથી થોડું ઘણું એડવાન્સ લેવલમાં છે। આમાં આપણે 2 સરસ મજાની સરખામણી દ્વારા આપણે સમજી ગયા હતા, એક સૂર્યના કિરણ રૂપે અને પછી એક આપણે જે પહાડનો એક્ઝામ્પલ લીધો હતો એ રીતે આપણે સમજી ગયા હતા કે આ કેવી રીતે રૂપને આપણે અનુભવી શકીએ છીએ આપણે અથવા એની અનુભૂતિ કરી શકીએ છીએ।
અને લાસ્ટમાં આવે છે ભગવાનનું દ્વિભુજા રૂપ એટલે કે દેહધારી રૂપ. ભલે અલૌકિક શરીર છે પણ આપણે એ રૂપમાં આપણે ભગવાનની ભક્તિ કરીએ તો આપણો માર્ગ બહુ સરળ થઈ જાય છે. એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આ અધ્યાયમાં સમજાવશે કે આ બંને રસ્તા ઘણા કઠિન છે અને આ માર્ગ સૌથી સરળ મજાનો છે. અને આમાં પણ જે ભગવાનની ભક્તિમાં પરોવાય છે એ પણ કેવી રીતે ભગવાનનો પ્રિય ભક્ત બની શકે છે એ સરસ રીતે ભગવાન શ્રી કૃષ્ણ આ અધ્યાયમાં આપણને ક્લિયર કરશે. અને હજી એક ચીજ આપણે જોઈ લઈએ જે ઓલરેડી આપણે આગલા અધ્યાયોમાં બી કવર કરેલી છે. એ શું છે કે ભાઈ આપણે જેમ અલગ અલગ યુગ હતા. સૌ પ્રથમ આપણે સતયુગ હતો. તો સતયુગમાં શું છે, માણસો આ લોકોની બધીની સુવિધા હતી, એટલું બધું મનને કંટ્રોલમાં કરી શકતા હતા, મનને વશમાં કરી શકતા હતા, મનને પ્રભુત્વમાં મેળવી શકતા હતા. અને એવી બધી સુવિધાના કારણે એ લોકો આવા મેડિટેશનમાં અથવા ધ્યાનમાં પ્રવૃત્ત થતા હતા અને એમાં ભગવાનની પ્રાપ્તિ માટે એ લોકો આગળ વધતા હતા. એટલે કે આપણે આમાં ધ્યાન યોગ આપણે આવે છે સતયુગમાં. પછી આપણે ત્રેતાયુગમાં જાણી ગયા છે કે આપણે ત્રેતાયુગમાં શું છે, લોકો બધા આપણે અલગ અલગ યજ્ઞો કરતા અને એમાં પણ આપણે ખબર છે કે બધા જે મોટા મોટા ઋષિ મુનિઓ અને સંત અને મહાપુરુષો હતા એ સારો એવો યજ્ઞની કરવાની પ્રક્રિયા પણ જાણતા, મંત્રો ઉચ્ચારણ બધા બી જાણતા અને એવી બધી જે સામગ્રીઓ હતી એ પણ સરળ રીતે અને બધી ઉપલબ્ધ હતી. એટલે આપણે કહી શકીએ કે ભાઈ આપણે મોંઘી બી નહોતી આપણે, એટલે કે એ લોકો યજ્ઞ બી એવો એફોર્ડ કરી શકતા હતા. આપણે એ સેન્સમાં થઈએ આપણે. પછી દ્વાપર યુગમાં જેમ બધા લોકો મંદિરમાં જતા, ભગવાનની અર્ચના કરતા, પ્રાર્થના કરતા, સેવા કરતા, ભક્તિ કરતા અને ભાઈ પ્રમાણે ત્યાં મંદિરમાં બી બધી સેવાઓ કરતા અને દ્વાપર યુગમાં બી આપણા ઘણા બધા મંદિરો બધા બનેલા છે. પછી આવ્યો આપણે કળિયુગ. તો કળિયુગમાં આપણે શું છે, અને એમાં પણ પાછું અત્યારે જેમ કે અત્યારે કોરોના કાળ ચાલે છે તો મંદિરની બધા ઘણા બધા બંધ થયેલા છે આપણે, અને કોક મંદિર હવે ખુલવા બી લાગ્યા છે. તો એમાં પણ શું છે, આપણે સૌથી સરળ માર્ગ છે આપણે કે ભાઈ મંદિરે ગયા વગર બી ઘરે બેઠા અથવા ગમે ત્યાં બી બેઠા આપણે સરસ મજાની આપણે માળા કરી શકીએ. જેમ આપણે ગઈકાલે કે પરમ દિવસે થોડા ઘણા ભક્તોના ફીડબેક લીધા હતા. એક બે ભક્તોએ કીધા હતા કે ઓફિસમાં બી બેઠા બેઠા મારામાં કન્ટિન્યુઅસ આવી રીતે મંત્ર જાપ મારો ચાલ્યા કરે છે. તો આ રીતે આપણે કન્ટિન્યુઅસલી મંદિરમાં જવાની જરૂર નથી, ક્યાંય કરવાની નથી. આપણે ઘરે બેઠા હોઈએ, ઓફિસમાં બેઠા હોઈએ, રસ્તામાં ચાલતા હોઈએ, એ ગમે તે રીતે આપણે સરસ રીતે આપણે ભગવાનનું નામ લઈ શકીએ છીએ, મહામંત્રનો જાપ કરી શકીએ છીએ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. એ મહામંત્રનો જાપ આપણો ચાલતો રહીએ તો એ આપણો કલયુગમાં યજ્ઞ થઈ જાય છે. તો આ એક આપણે સંક્ષિપ્તમાં કવર કરી લીધું. હવે આપણે આ અધ્યાય તરફ આગળ વધીએ. આમાં પણ અર્જુનના પ્રશ્ન દ્વારા અધ્યાય શરૂ થાય છે. તો પહેલા શ્લોકમાં અર્જુન પ્રશ્ન પૂછે છે. અર્જુને પૂછ્યું, જેઓ આપની ભક્તિમય સેવામાં સદૈવ તત્પર રહે છે અથવા જેઓ અવ્યક્ત નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી કોને વધારે પૂર્ણ સિદ્ધ માનવા? હવે જેમ મેં કીધું હતું કે બધાના આપણે શું છે, એક રેફરન્સ હોય છે કે ભાઈ કેવી રીતે એ આપણને અર્જુનના પ્રશ્ન ઉદ્ભવ્યા. આપણે તો અહીંયા આપણે જોઈએ કે ભાઈ આપણે 54માં શ્લોકમાં ગયા અધ્યાયના 54માં શ્લોક જે આપણે 2 વાર સ્લાઇડમાં કવર કર્યો હતો. એક સરસ મજાનો આપણે ભગવાન શ્રી કૃષ્ણનો ફોટો બી જોયો હતો, જે આપણે વર્ણવ્યો બી સરસ રીતે કે શું કહેવાય, આપણે ભગવાન શ્રી કૃષ્ણનું આવું સરસ મજાનું સ્વરૂપ છે, માળા છે, ઓરપીચ છે, હાથમાં છડી છે. અને બસ ચેટ બોક્સમાં પ્લીઝ હમણાં ટાઈપ કરવાનું રહેવા દેજો, પછી આપણે લઈ લઈશું. અચ્છા, તેજસ્વી છે. હા, તો એ પ્રમાણે આપણે લીધેલું હતું 54માં શ્લોકમાં કે અર્જુન કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે આ રીતે જો મારી જે ભક્તિ કરે તો એના માટે હું પ્રાપ્ત કરવો બહુ સહેલો થઈ જાઉં છું અથવા ઈઝી થઈ જાઉં છું. તો મને કોઈ હેલ્પ કરશે? અત્યારે કોઈની પાસે છે ભગવદ ગીતા સામે જે 54મો શ્લોક વાંચી શકે અનુવાદની સાથે? જયશ્રી માતાજી અને દીપ્તિ માતાજી પાસે તો હશે જ ડેફિનેટલી, પણ એમના સિવાય બીજા કોઈ ભક્ત પાસે હોય તો મને હેલ્પ કરે. હા છે, પ્લીઝ વાંચો ને પ્રભુજી. કયો અધ્યાય છે? આ આપણે 11મો છે, ગઈકાલનો જ અધ્યાય 54મો શ્લોક. એના ઉપરથી આ પ્રશ્ન ઉઠાવ્યો આપણે. પ્રભુજી. હા, ભક્ત્યા ત્વનન્યા શક્ય. હલો. હા હા પ્રભુજી બોલો. હા, ભક્તા ત્વનન્યા શક્ય અહમેવં વિધિ અર્જુનઃ જ્ઞાતુમ દ્રષ્ટુમ ચ તત્વેન પ્રવેષ્ટુ ચ પરંતપ. હલો. હા પ્રભુજી બોલો. હા, અનુવાદ બી બોલો. અનુવાદ. હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને જે એને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. ધન્યવાદ પ્રભુજી. તો આપણી પાસે આ કઈ ગીતા છે પ્રભુજી? શેમાંથી આપ વાંચો? ભગવદ ગીતા. આલા ઇસ્કોનની છે? હા.
અચ્છા, ઓકે, બરોબર. તો ઓકે, થોડો 54મો શ્લોકમાં મને થોડું ડિફરન્સ લાગે છે તમે જે બોલ્યા એ પ્રમાણે. ભક્ત્યાત્મનન્યા શક્ય. હા, શ્લોક બરાબર બોલ્યા તમે, પણ અનુવાદ જે છે ને એમાં થોડોક ફરક લાગ્યો મને. આપણે ઈસ્કોની જ છે મારી પાસે દાદા બાપુ. હા, એટલે એમાં છે આપણે હે અર્જુન માત્ર અનન્ય ભક્તિ અર્જુન, દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યોને પામી શકીશ. આ રીતે હા આપણે બરોબર અનુવાદ છે, બરોબર છે. બરોબર કદાચ અનુવાદ મારે બરોબર છે. ઓકે, ચાલો. બરોબર તો આ પ્રમાણે આ શ્લોકમાંથી જેમ ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે ભાઈ આ જ રૂપમાં તું મને જાણી શકીશ અને મને પ્રાપ્ત કરી શકીશ. એટલે અર્જુનના મનમાં પ્રશ્ન થાય છે કે અનન્ય ભક્તિ સિવાય બી તો છે. અનન્ય ભક્તિ સિવાય શું છે કે જે લોકો અહીંયા પૂછે છે કે જેઓ અવ્યક્ત અથવા નિર્વિશેષ બ્રહ્મની ઉપાસના કરે છે, એટલે કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં ભગવાનને શ્રી કૃષ્ણની આરાધના કરે છે, આપણે ભગવાનને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે અને ધ્યાન ધરે છે. તો એ લોકો બેમાંથી એટલે કમ્પેરિઝન કરે છે અર્જુન, અને પૂછે છે કે આ બેમાંથી વધારે પૂર્ણશીલ અથવા વધારે કોણ બેટર છે, એવી રીતે પૂછે છે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ શું જવાબ આપે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ બીજા શ્લોકમાં જવાબ આપે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને એકાગ્ર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તેઓ મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ક્લિયર કટ જવાબ આપી દીધો કે જે મનુષ્ય મારા સાકાર રૂપમાં, એટલે કે નહીં કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં, એનર્જી, જ્યોતિ, પ્રકાશ, જ્ઞાન એ રૂપમાં નહીં, ખાલી મારા સાકાર રૂપમાં એટલે રૂપમાં જે લોકો મારી ભક્તિ કરે છે અને સંપૂર્ણ રીતે પોતાના મનને મારા ઉપર એકાગ્ર કેન્દ્રિત કરે છે, એ વધારે પરમ સિદ્ધ ભક્ત છે. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણે કહી દીધું ક્લિયર રીતે. હવે એટલે કે પ્રશ્નનો જવાબ પૂરો થઈ ગયો, પણ હવે બીજી બાજુ બી તો કવર કરવી પડે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ હવે ત્રીજા અને ચોથા શ્લોકમાં સમજાવે છે કે જે લોકો નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં જે ભક્તિ કરે છે અથવા પામવાની કોશિશ કરે છે, એ લોકોની દશા કેવી થાય છે અને એ લોકોને કેટલો પ્રોબ્લેમ આવે છે એ પણ સમજાવે છે. પરંતુ જે લોકો ઇન્દ્રિયોને વશ કરીને, ડેફિનેટલી ઇન્દ્રિયોને વશ કરવાની છે ધ્યાનમાં ઉતરવું હોય તો, તથા સૌ પ્રત્યે સંભાવ રાખીને બધા જીવો અને પ્રાણીઓ પ્રત્યે સંભાવ રાખવાનો છે, સમત્વ ભાવ રાખવાનો છે, અને પરમ સત્યની નિરાકાર કલ્પનાની અંતર્ગત, એટલે કે શું છે કે જ્યારે ધ્યાન ધરતો હોય ત્યારે અંતર્ગત આવી રીતે એક ચીજ ઉપર આપણે પોતાનું મન અને ધ્યાન કેન્દ્રિત કરતો હોય, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે નિરાકાર કલ્પનાની અંતર્ગત તે અવ્યક્તની પૂર્ણ રીતે પૂજા કરે છે, કે જે ઇન્દ્રિયોની અનુભૂતિના પરે છે. જ્યારે ધ્યાનમાં ઉતરતા હોય ત્યારે છઠ્ઠું સ્ટેજ આવે છે, જ્યારે ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું છે સર્વે ઇન્દ્રિયો અને ઇન્દ્રિયોના વિષયોથી પોતાને અલિપ્ત કરી દે છે, એટલે કે આપણે આ ભૌતિક દુનિયાથી વિખૂટું પડી જાય છે અને એનાથી પરે થઈ જાય છે. એટલા માટે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ઇન્દ્રિયોના અનુભૂતિથી પરે છે, સર્વવ્યાપી છે, અકલ્પનીય છે, અપરિવર્તનશીલ છે. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણના પછી એટલે એને પોતાને કહે છે કે ઈ જે એના પરે જે છે એ કોણ છે, તો કે સર્વવ્યાપી, અકલ્પનીય, અપરિવર્તનશીલ અને અચલ તથા ધ્રુવ છે. એટલે કે ઈ જેનું ધ્યાન ધરે છે એના કેરેક્ટરિસ્ટિક્સ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા વર્ણવ્યા. પછી કે છે તેઓ સર્વના કલ્યાણમાં પરોવાયેલા રહીને અંતે મને પ્રાપ્ત કરે છે. તેઓ એટલે કોણ? જે લોકો આવી રીતે ધ્યાન ધરે છે એટલે કે આવી રીતે આટલી કઠોર સાધના કરીને ડેફિનેટલી એ લોકો પણ કલ્યાણ કાર્યમાં પરોવાયેલા હોય છે, અંતે એ પણ ભગવાનને પ્રાપ્ત કરી શકે છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા જણાવે છે. પણ હવે કે છે આપણને આગલા શ્લોકમાં કે એ બહુ જ કઠિન છે અને બહુ જ અઘરું છે. તો એ આપણે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ 5મા શ્લોકમાં આપણને કહે છે, જે મનુષ્યો પરમેશ્વરના અવ્યક્ત એટલે કે નિરાકાર અથવા નિર્ગુણ રૂપમાં નિરાકાર સ્વરૂપ પ્રત્યે આસક્ત છે, એટલે કે એના પ્રત્યે આકર્ષિત થાય છે અને એવી રીતે એને પામવાની કોશિશ કરે છે અથવા એમાં વિલીન થવાની કોશિશ કરે છે. કારણ કે 8મું સ્ટેજ શું છે એ ધ્યાન યોગનું, તો કે સમાધિ, એટલે કે સમાધિમાં એમાં વિલીન થઈ જાય છે. એવી રીતે એને પ્રાપ્ત કરવાની કોશિશ કરે છે. તેમને માટે પ્રગતિ કરવાનું અત્યંત કષ્ટદાયક હોય છે, કષ્ટપ્રદ હોય છે, એટલે કે બહુ જ ડિફિકલ્ટ છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા કહે છે. હવે એનું રીઝન બી બતાવે છે. દેહધારીઓ એટલે કે આ જ્યાં સુધી આપણે શરીર છે ત્યાં સુધી દેહધારીઓ માટે તે ક્ષેત્રોમાં એટલે કે ધ્યાનવાળા ક્ષેત્રોમાં પ્રગતિ સાધવી એ હંમેશા દુષ્કર છે. જ્યાં સુધી આપણું શરીર છે
ત્યાં સુધી આપણે એટલી ડીપ સાધનામાં ને એમાં આપણે ઇન્વોલ્વ થઈ જ શકવાના નથી, કારણ કે શરીરની અંદર આપણું મન, ઇન્દ્રિયો, ઇન્દ્રિયના વિષયો, કર્મેન્દ્રિયો બધું જ આવી જાય છે. અને આવી રીતે કલયુગમાં એ બધા ઉપર નિયંત્રણ મેળવવું, કાબુ મેળવવો, પ્રભુત્વ મેળવવું આપણે લોઢાના ચણા જવા જેવું છે. કહી શકીએ કે આપણે પ્રેક્ટિકલી ઇમ્પોસિબલ જેવું જ છે. જે આપણે ધ્યાન યોગ આપણે 6થું ચેપ્ટર જ્યારે કવર કર્યું ત્યારે બી આપણે બધા જે પ્રેક્ટિકલ પ્રોબ્લેમ્સ કેટલા બધા આવી શકે આમાં એ આપણે સરસ રીતે ડિસ્કસ કર્યા હતા. એ જ ચીજ ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા સંક્ષિપ્તમાં કહે છે. પછી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 6ઠ્ઠા અને 7મા શ્લોકમાં, પરંતુ જે મનુષ્ય એટલે કે જે લોકો ભક્તિ ભાવે ભગવાનની ભક્તિ કરે છે એના માટે પાછા આવી ગયા. પરંતુ જે મનુષ્ય પોતાના સર્વ કર્મ મારામાં અર્પિત કરીને એટલે કે નિષ્કામ કર્મ ભાવે કર્મ કરે છે તથા અવિચળ ભાવે ભક્તિ કરતા રહી, મારી સેવામાં લાગેલા રહી અને પોતાના મનને મારામાં સ્થિર કરી નિરંતર મારું ધ્યાન કરે છે, એટલે કન્ટિન્યુઅસ ભગવાનનું નામ ચાલતું જ હોય મનમાં ને મનમાં, તેમના માટે હે પાર્થ, હું જન્મ મરણ રૂપી સાગરમાંથી તત્કાળ ઉદ્ધાર કરનારો છું. એટલે કે એ લોકોને ભગવાન શ્રી કૃષ્ણ ઇમિડિયેટ બેનિફિટ આપી દે છે. એના જેવો અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવે છે. કારણ કે આપણે આ ભૌતિક દુનિયાનો જે ભવસાગરમાં આપણે અટકાયેલા છીએ, જન્મ મૃત્યુ જરા વ્યાધિના ચક્કરમાંથી જે આપણે પાર કરવાનું છે, આ ભવસાગરને તરીને પાર કરવાનો છે, એમાંથી આપણે ઉદ્ધાર મેળવવાનો છે, મુક્તિ મેળવવાની છે, મોક્ષ મેળવવાનું છે. એના માટે જો આવી રીતે સરસ રીતે આપણે ભગવાનની ભક્તિમાં જો પરોવાયેલા હોઈએ, નિરંતર ભગવાનનું ચિંતન ધરતા હોઈએ, બધા નિષ્કામ કર્મ ભાવથી કર્મ કરતા હોઈએ, આપણે જે ઓલી 5 થયો આપણે ગોલ્ડન રૂલ સમજાય એ પ્રમાણે આપણે બધા કર્મોમાં પ્રવૃત્ત થઈએ તો પછી ડેફિનેટલી આપણો ઉદ્ધાર નિશ્ચિત છે. એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને એ પણ તત્કાળ ઉદ્ધાર કરી દે છે આપણો ભગવાન શ્રી કૃષ્ણ આ રીતે આપણને સમજાવે છે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ 8મા શ્લોકથી લઈને 12મા શ્લોક સુધી છે ને, જે મેઇન આપણે કહીએ કે આ ભક્તિ યોગ 12મા અધ્યાયનો છે ને બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. અને એટલા જ માટે છે ને ઘણા ભક્તોનો આ બહુ પ્રિય અધ્યાય છે. કારણ કે આ તો સ્ટાર્ટિંગનું આપણે બેકગ્રાઉન્ડ અથવા ઇન્ટ્રોડક્શન પોર્શન સમજ્યા કે જે અર્જુનનો પ્રશ્ન હતો એ ભગવાન શ્રી કૃષ્ણે ક્લિયર કર્યો. પણ હવે જે મેઇન પાર્ટ છે ને એ આ ભક્તિ યોગના આપણે 8 થી લઈને 12 શ્લોક છે, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ શું છે એકદમ સૌથી ટોપ એટલે કે અનન્ય ભક્તિ, એક્સક્લુઝિવ ભક્તિ જે ત્યાંથી શરૂ કરશે, પછી એક એક પગથિયું ભગવાન શ્રી કૃષ્ણ નીચે ઉતરશે અને એ કહેશે જો આમ ન થાય તો આમ કર, આમ ન થાય તો આમ કર, આમ ન થાય તો આમ કર. અને પછી એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ બધાના ફાયદા ને બધું બી વર્ણવશે. તો હવે આપણે જોઈએ કે ભાઈ આપણા માટે આ બધા જે ભગવાન શ્રી કૃષ્ણ 6 સ્ટેપ્સ વર્ણવશે આપણને 8 થી 12 શ્લોકમાં, એ આપણે પોતાની જાતને કહેવામાં ફિટ કરવી જોઈએ આપણે. તો સૌ પ્રથમ એકદમ ઉછલા પગથિયાથી એટલે કે ટોપ મોસ્ટ શિખર ઉપરથી ભગવાન શ્રી કૃષ્ણ શરૂ કરે છે અનન્ય ભક્તિ. આપ ટોપમાં જોજો અહીંયા નંબર 1 કરીને અનન્ય ભક્તિ લખેલું છે. અને એ રીતે પછી 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવા મારામાં એટલે કે ભગવાન શ્રી કૃષ્ણમાં ચિત્તને સ્થિર કર અને મારામાં જ તારી સમગ્ર બુદ્ધિને પરોવી દે. એટલે કે મન, બુદ્ધિ બધું ચીજ આપણે ચીજ છે ભગવાન શ્રી કૃષ્ણમાં જ આપણે પરોવી દેવાનું છે. એ રીતે તું સદા મારામાં નિવાસ કરીશ એમાં સંદેહ નથી. એટલે કે કોઈ જાતનો કોઈ ડાઉટ નથી કે જો આ રીતે તારી મન, બુદ્ધિ અને ચિત્ત બધું મારામાં જ હશે સંપૂર્ણ રીતે, મારા સિવાય ના તને બીજું કઈ દેખાતું હશે, ન સંભળાતું હશે, ના બીજી કોઈ પ્રવૃત્તિમાં તું પ્રવૃત્ત થઈશ, તો ડેફિનેટલી વિધાઉટ એની ડાઉટ એટલે કે એમાં કોઈ સંદેહ નથી, તું સંપૂર્ણ રીતે મારી સાથે જ નિવાસ કરીશ. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ સાથે જ આપણને રહેવા મળશે એવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ સમજે છે. આના સંદર્ભમાં આપણે એક સરસ મજાનો દાખલો બી લઈ શકીએ. જેમ કે માની લો એક બહુ મોટા જે બધા વ્યક્તિ હોય એ લોકોને શું છે ખાસ અંગત માણસ હોય, એ મોસ્ટલી છે ને હંમેશા એની સાથે સાથે જ ફરતો હોય, એની સાથે સાથે જ રહેતો હોય. ખાલી એક સુવા માટે છે ને કદાચ એમાં હોય અને બાકી જે અમુક ક્રિયા હોય એના માટે, બાકી નહીં તો એ માણસ એની સાથે જ હોય. એ આપણે ઘણીવાર આપણે સેક્રેટરી બી કહીએ છીએ, ઘણીવાર એનો અંગત મિત્ર અથવા અંગત માણસ બી આપણે કહીએ છીએ. એટલે કે આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તું સદા મારી સાથે નિવાસ કરીશ. એટલે કે આપણને પણ એવી પદવી મળી શકે ભગવાનની એકદમ સાથે અંગત રીતે રહેવા માટે. તો અહીંયા જે આપણે ફોટો છે એ પણ એવું જ છે. આજે ભગવાનના બધા જે બાળ મિત્રો હતા, ગોવાળિયા મિત્રો હતા, એ બધા એકદમ નિર્દોષ ભગવાનની ભક્તિમાં જ લાગેલા રહેતા અને સાથે સાથે ભગવાનની સાથે જ રહેતા. તો આ રીતે આપણે થઈ ગયું સૌથી પહેલી કેટેગરી. હવે આમાં આપણે પ્રવૃત્ત થઈ શકીએ તો બહુ જ સારું, પણ આ થોડું ઘણું આપણે આજની તારીખમાં ડિફિકલ્ટ લાગે આપણને. તો હવે એના માટે બીજો ઓપ્શન શું છે, એટલે કે ભગવાન ફરીથી એક પગથિયું હવે નીચે ઉતરશે અહીંયા. એટલે કે છે હે પ્રિય અર્જુન, હે ધનંજય, જો તું મારા ચિત્તને અવિચળ ભાવે મારામાં સ્થિર કરી ન શકે તો, એટલે ડેફિનેટલી પેલું કહી દીધું જો ન થઈ શકે, તો હવે નીચે ઉતરીને આપણને કહે છે તો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન કર અને એ રીતે મને પામવાની ઈચ્છાને વિકસિત કર.
એટલે કે આમાં અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ આપણને બે ચીજ કરવાનું કે છે. એક તો શું છે, આપણે જે ભક્તિ યોગ છે એ બધાને આપણે વિધિ વિધાનોનું પાલન કરવાનું. એટલે કે આપણે સરસ મજાની આપણને જેમ કે ગાઈડ મેન્યુઅલ ટાઈપનું હોય ને કે કેવી રીતે મારી ભક્તિ કરવી, જેમ કે સવારે પહેલા સરસ મજાનું નાહી ધોઈને આપણે મંગળાના દર્શન કરવા, એવી રીતે કરીને આપણે હવેલીમાં કે મંદિરમાં જતા હોઈએ તો સવારથી મંગળાથી લઈને સાંજના શયન સુધી એમ ટોટલ 8 દર્શન થાય. બધા દર્શન કરીએ આપણે સરસ રીતે, ત્યાં મંદિરમાં જઈને આપણી સેવા કરીએ, ભગવાનની પ્રાર્થના કરીએ, અર્ચના કરીએ, પૂજા કરીએ અને ભક્તિ બી કરીએ. આ રીતે બધું વિધિ વિધાનોનું પાલન છે. પ્લસ આપણે કંઈક અમુક દિવસે છે આપણે ઉપવાસ પાડવાનો હોય છે, એમાં એકાદશી મેઇન છે, એકાદશીનું આપણે વ્રત પાડીએ. એ વ્રતના દિવસે આપણે હોઈ શકે તો ડેઈલી આપણે માની લો 1, 2, 4 કે 16 માળા બી કરતા હોઈએ તો એકાદશીના દિવસે કદાચ 22, 24 કે એટલી વધારે બી માળા કરીએ આપણે. આ બધું શું છે, વિધિ વિધાનોનું પાલન છે. સવારે આપણે સરસ મજાનો ભગવાનને ભોગ ધરીએ, એ ભોગ ધરાવીને પછી આપણે એને પ્રસાદ રૂપે આપણે ગ્રહણ કરીએ. આ બધું એમાં જ આવી ગયું. આપણે ભગવાનનું આપણે વિધિ વિધાનોનું પાલન. અને જો ઘરમાં આપણે ઠાકોરજી બિરાજેલા હોય, સ્થાપેલા હોય તો એના સરસ મજાના ડેઈલી આપણે વાઘા બદલાવાના, દર્શન કરાવવાના, આપણે પૂજા કરવાની, આરતી કરવાની, શૃંગાર કરવાનો, ભોગ ધરવાનું, આ બધી ચીજ આવી ગઈ. આપણે તુલસીને આપણે પ્રદક્ષિણા કરવાની, આ બધું ચીજ શું છે, વિધિ વિધાનોનું પાલન કરવામાં આવી ગયું. અને જો એ રીતે આપણે કરીએ તો પછી આપણે ભક્તિમાં તો પરોવાયેલા છે એ રીતે. અને પછી શું છે, આપણી ઈચ્છા આસ્તે આસ્તે વિકસિત શેના ઉપર થાય છે, તો કે ભગવાનની પ્રાપ્તિ ઉપર. અને પછી આપણો તરત આપણને ઉદ્ધાર બી થઈ શકે છે. એટલે કે આ બીજું સ્ટેપ આપણને ભગવાન શ્રી કૃષ્ણે સમજાવ્યું. હવે જો આ કરી શકતા હોઈએ તો વેલ એન્ડ ગુડ, નહીં તો હવે ભગવાન શ્રી કૃષ્ણ ઓર એક સ્ટેપ નીચે આવશે અને હવે આપણને કહેશે ત્રીજા સ્ટેપમાં કે છે, જો તું ભક્તિ યોગના વિધિ વિધાનોનું પાલન ન કરી શકે, એટલે માને અત્યારથી આ બી નથી થતું, તો શું? તો તું મારા માટે કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મ કરવાથી તું પણ પૂર્ણ અવસ્થા સિદ્ધિને પ્રાપ્ત કરી શકીશ. હવે એના માટે ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે હવે કે ભાઈ માની લે વિધિ વિધાનનું પાલન નથી થતું, એટલે કે ભાઈ કોઈ માણસ શું કે ભાઈ મારાથી બધી પૂજા ને સેવા ને આ બધું તો મારાથી નહીં થાય, તમે મને કામ કરવાનું કહો, હું તમારા માટે કામ કરી દઈશ. તો શું છે, એના અહીંયા જેમ આપણે પિક્ચરમાં ફોટો આપેલો છે ને એ પ્રમાણે આપણે દ્વાપર યુગમાં છે ને ઘણા બધા એવા બધા મંદિરો બનતા. અને જે લોકો માણસો આવા રીતે ભગવાનની ભક્તિ અને સેવા કરવા માંગતા ને, તો આ જે મંદિરના કામ છે ને એમાં પ્રવૃત્ત થઈ જતા. અને એમાં પ્રવૃત્ત થઈને એ લોકો એમ સમજતા કે ભાઈ હું તો નિષ્કામ કર્મ કરું છું અને એ રીતે ભગવાનની સેવા બી થઈ જાય છે. તો હવે આના સંદર્ભમાં છે ને હું આપણને એક દાખલો આપીશ કે આપણે શું છે, આવી રીતે માની લો 3 મજૂર હતા કે ભાઈ આજની તારીખમાં બી આપણો દાખલો આપણે કનેક્ટ કરી શકીએ છીએ આપણા માટે. એટલા માટે આપણે લેશું આ દાખલો કે માની લો એક રસ્તો બનતો હતો અને એ રસ્તામાં ઘણા બધા મજદૂર લોકો કામ કરતા હતા. તો એક આપણે પત્રકાર કે રિપોર્ટર કોઈ છે, એક પેલા મજદૂરને જઈને પૂછે છે કે ભાઈ તું શું કરે છે આ? તો મજદૂર કહે છે કે ભાઈ ઠીક છે, મારે આ થોડા બધા પાણા બાણા પથરા ને બધું ભેગા કરવાના છે ને તોડવાના છે, અને કરીને પછી મારે ઢગલા રૂપે પાછા વા મૂકવાના છે. અને એ રીતે પછી હું આખો દિવસ કામ કરીશ, 8 કલાકની મારી મજૂરી કરીશ, એટલે કે સાંજનું જે મારું વેતન છે, મારી મજદૂરી છે એ મને મળશે અને એને લઈને હું મારો ફેમિલીને બધાનું ભરણ પોષણ કરીશ. એટલે કે આ રીતે પોતાનું કાર્યને વર્ણવે છે. પછી પત્રકાર શું છે, બીજા ઓલા પાસે જાય છે, મજદૂર પાસે. બીજા મજદૂરને પૂછે છે કે ભાઈ તું શું કરે છે? તો બીજો મજદૂર કહે છે કે તમે આ જોવો છો, આ રસ્તો જે છે ને અત્યારે ખરાબ રસ્તો છે, આ રસ્તો છે ને સરસ મજાનો રસ્તો બની જશે. આના પછી એના ઉપર અમે લોકો કામ કરીએ છીએ. બધા મજદૂરો એક જ કામ કરતા હતા, પણ વર્ણવવાની અથવા તો જે એટીટ્યુડ હતો એ પ્રમાણે વર્ણવે છે કે ભાઈ આ સરસ મજાનો રસ્તો બની જશે, બધાને આવવા જવામાં સારી એવી સુવિધા થઈ જશે, મોટર ગાડી ને ઘોડા ગાડી ને આ બધું બી આ રસ્તા ઉપર જશે અને બધાને બહુ સરસ રીતે બધું આપણે માર્ગની મોકળો માર્ગ મળશે, બધા સરસ રીતે ચાલી શકશે અને વાહનો બી ચાલી શકશે. એટલે કે એ રીતે એ વર્ણવે છે. ચાલો બરાબર છે. હવે એને પણ બેનિફિટ તો મળવાનો જ હતો, એને પણ મજૂરી મળવાની હતી, એનો પણ પરિવારનું ભરણ પોષણ કરવાનો હતો. પછી ત્રીજા મજદૂરને જઈને પૂછે છે. ત્રીજા મજદૂર કહે છે કે ભાઈ તમે જોવો છો ઓલું સામે એક મંદિર છે, હવે મંદિર જે છે ને એની સામે આ રસ્તો બનવા જઈ રહ્યો છે અને સરસ મજાનો પાકો રસ્તો બની રહ્યો છે. હવે જ્યારે આ પાકો રસ્તો બની જશે ને ત્યારે બધા ભક્તો છે ને ત્યાં સરસ રીતે જઈ શકશે, દર્શન કરી શકશે. અત્યારે ઘણા ભક્તો ત્યાં નથી જઈ શકતા, ગાડી ઘોડાની વ્યવસ્થા નથી, પૂરા ગાડી ઘોડા ત્યાં સુધી જઈ નથી શકતા, એટલે કે બધી ગાડી ઘોડા જઈ શકશે અને ઓર વધારે ને વધારે ભક્તો ત્યાં મંદિરમાં જઈને દર્શન કરી શકશે. અને બાકી બધી જે ભક્તોને સાથે જેમ વધારે ભક્તો આવશે તો બધી સુવિધા અને ઉપલબ્ધિ બી તો કરાવવી પડશે. એટલે કે ઘણા બધા સ્ટોલ લાગશે, આ લાગશે, તે લાગશે,
એવી રીતે બધી સુવિધાઓ બી બધાને ભક્તોને બધાને ઉપલબ્ધ થશે. અને સુવિધાની સાથે સાથે ભક્તોની જે જરૂરિયાત છે કે ભાઈ ભગવાનને ચડાવવા માટે ફળ, ફૂલ, માળા, પ્રસાદ આ બધાની બી દુકાનો બધી અહીંયા બનશે અને એ રીતે હું આમાં કામ કરું છું. હવે જુઓ તમે, ત્રણેય મજદૂર એક જ કામ કરી રહ્યા છે, પણ એને વર્ણવવાની કેવી રીતે સરસ રીતે છે. તો આ જ ચીજ આપણે દાખલો લેવાનો મતલબ એ હતો કે આપણે શું છે આજની તારીખમાં આપણે બી શું છે આપણે બધી અલગ અલગ એક્ટિવિટીઝમાં ઇન્વોલ્વ થયેલા છીએ આપણે, પણ આપણો શું છે દ્રષ્ટિકોણ આપણે જો એ રીતે આપણે ચેન્જ કરીએ, જે કાંઈ પણ કામમાં આપણે પ્રવૃત્ત થતા હોઈએ એ પ્રમાણે દ્રષ્ટિકોણ રાખીએ કે બધા આપણા કર્મ આપણે ભગવાનને અર્પિત કરવાના છે. ત્રણ મજદૂર એક જ કામ કરી રહ્યા છે, પણ ભગવાનને પોતાનું કર્મ કોણે અર્પિત કર્યું? તો કે ત્રીજા મજદૂરે જે કીધું આ પ્રમાણે એને સંપૂર્ણ રીતે પોતાનું કાર્ય અથવા પોતાનું કર્મ ભગવાનને અર્પિત કરી દીધું. ત્રણેયને સેમ ફળ મળવાનું છે, ત્રણેય મજદૂરી એક જ કરે છે, ત્રણેયને વેતન બી સેમ મળવાનું છે. પણ પેલો શું છે કે ભાઈ સકામ કર્મ કરે છે કે ભાઈ શું આનાથી મને મજદૂરી મળશે, એનાથી હું મારા પરિવારનું ભરણ પોષણ કરીશ, એટલે સકામ કર્મ થઈ ગયું. બીજો શું છે થોડું ઘણું વિચારે છે, પણ અહીંયા જે ટોટલી નિષ્કામ કર્મ ઉપર નથી પહોંચ્યો અને ટોટલી સકામ કર્મ નથી, એટલે કે બંનેની વચ્ચે છે મજદૂર. અને જે ત્રીજો મજદૂર છે એને પણ ઈ જ બધું મળવાનું છે, પણ એને પોતાના કર્મને ટોટલી અર્પિત કરી દીધા ભગવાન શ્રી કૃષ્ણને અને એકદમ નિષ્કામ ભાવ એના કર્મમાં લાવી દીધો. હવે આ રીતે જુઓ તો આપણને કેટલું સરસ આપણને આ દાખલા રૂપે મળી શકે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તારા માટે બધા કર્મ કરવાનો પ્રયત્ન, મારા માટે બધા કર્મ કરવાનો પ્રયત્ન કર, કારણ કે મારા માટે કર્મો કરવાથી તું પણ પૂર્ણ અવસ્થાને પ્રાપ્ત કરી શકીશ. તો આ રીતે ડેફિનેટલી આપણે આપણી લાઈફને કનેક્ટ કરતા હોઈએ, જે કાંઈ પણ આપણે એક્ટિવિટીમાં ઇન્વોલ્વ થઈએ છીએ, ધંધો, બિઝનેસ, નોકરી, આ તે વોટ એવર ઇટ ઇઝ, કોઈ સર્વિસ કે જેમાં આપણે પ્રવૃત્ત થતા હોઈએ, પણ જો આવી ટાઈપનો આપણે ભાવ લાવીએ તો પણ એ આપણો નિષ્કામ કર્મયોગ આપણે સરસ રીતે ફોલો કરી શકીએ છીએ. હવે આના સંદર્ભમાં આપણે થોડુંક હજી ઓર આપણે કહીએ કે આજે જેમ કે આપ લોકોને બી માની લો નિષ્કામ કર્મમાં આવામાં પ્રવૃત્ત થવું હોય તો આપણા માટે બી બધા માટે આપણે ચાન્સ છે. જેમ આપણે અત્યારે આ કોરોના કાળમાં અત્યારે ઓનલાઈન ક્લાસ અત્યારે શરૂ કર્યા છે મનીષા દાસ પ્રભુજીએ, ઇસ્કોનના મંદિરના જે પ્રેસિડેન્ટ છે એ પોતે. તો હવે એમણે કેટલી સરસ મજાની આપણને બધાને આપણને એક્ટિવિટી આપેલી છે. ઘણા બધા ભક્તોના બધાનો લાભ થઈ રહ્યો છે. ઘણા બધા ભક્તો આમાં જોડાઈ રહ્યા છે. આજની તારીખમાં લગભગ 6 થી 7 લાખ ભક્તો લોકોએ આમાંથી આ ઓનલાઈન કોર્સનો બેનિફિટ લીધેલો છે, રજીસ્ટ્રેશન કરાવીને અને અલગ અલગ લેવલના બધા કોર્સ જોઈન કરીને. આમાં લેવલ 1, 2, 3, 4 છે, લગભગ 11 ભાષામાં કોર્સ છે, યુથ માટે છે, કિડ્સ માટે છે, એડલ્ટ્સ માટે છે, બધા માટે છે. હવે જ્યારે મનીષા દાસ પ્રભુજી આ કોર્સ શરૂ કર્યો ત્યારે ખાલી ફક્ત હિન્દી અને ઇંગ્લિશમાં ચાલતા હતા અને કદાચ 2 જ ટાઈમ હતા એમાં, ખાલી એક સવારનો અને એક સાંજનો. આટલા બધા વેરાયટી ઓફ ટાઈમિંગ બી નહોતા, વેરાયટી ઓફ બધા એજ ગ્રુપ માટે બી ક્લાસીસ નહોતા. પછી આસ્તે આસ્તે બધાએ આપણે પ્રસરવા લાગ્યું. તો શું કર્યું, જે લોકો બધા કોર્સ ને બધા કરતા રહ્યા, બધા લોકો પાસેથી આપણે સેવાની આપણે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારા આપણે કહીએ ને કે પ્રેરણા મળી અને એ લોકો એમાં એ આખી આ મુવમેન્ટમાં જોડાતા ગયા. આપણે લગભગ આ કોર્સ શરૂ થયો ત્યારે 22મો બેચ છે અને આપણો ગુજરાતીનો બેચ આપણે જો ગણીએ તો જુલાઈ મહિનાથી શરૂ થયો. તો કેટલા થયા? જુલાઈ, ઓગસ્ટ, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર અને ફેબ્રુઆરી, એટલે કે 8મો બેચ, એટલે કે 14 મહિના પછી આપણો ગુજરાતીનો બેચ નહીં શરૂ થયો. આપણે શેના કારણે? તો કે ભાઈ આવા બધા ભક્તો એમાં જોડાણા. તો આપ લોકો બધા માટે બી છે ને એક સરસ મજાનો મોકો છે. આ બધી ટોટલી છે ને નિષ્કામ આપણે કર્મ છે. આમાં આપણને જો સૌથી મોટો બેનિફિટ મળતો હોય ને તો એક જ બેનિફિટ છે કે શું છે કે ભાઈ આપણા બધા ભક્તોનો આપણને સહવાસ મળે છે, સંગાત મળે છે, આપણી બધાની આધ્યાત્મિક જર્ની જે છે એ સરસ રીતે આપણને આગળ વધે છે. આમાં બીજું કોઈ આપણે કહીને દ્રવ્ય વાળું કોઈ એમાં મૂલ્ય નથી, કોઈ શિક્ષકને મૂલ્ય મળતું કે નથી કોઈ વોલેન્ટિયરને મળતું કે નથી કોઈ જે આપણે કોર્સ કરી રહ્યા છે એ લોકોને કઈ ફીસ બીસ દેવી પડતી. બધું ટોટલી નિષ્કામ ભાવથી આખી મુવમેન્ટ સરસ રીતે આગળ વધી રહી છે અને ચાલી રહી છે અને બધા ભક્તો લોકો એમાં લાભ રહી રહ્યા છે. તો હવે આપ લોકો ભક્તોમાંથી બી જે આ મુવમેન્ટમાં જોડાવવું હોય એના માટે પણ એક સરસ મજાનો આપણે તક છે. હું તો ખાલી દાખલા તરીકે કહું કે ભાઈ આમાં શિક્ષક તરીકે બી આપને તક છે. આમાં એવું નથી કે ખાલી શિક્ષક તરીકે જ છે, પણ ઘણા બધા લેવલ છે. હવે હું એક એક કરીને બી એ પણ કહીશ આપને કે ભાઈ કેવી રીતે આ બધા આમાં મુવમેન્ટમાં જોડાઈ શકો છો. આપણે જેમ કે અત્યારે સવારના પૂરમાં શ્લોકા પઠન ચાલે છે, જયશ્રી માતાજી અને દીપ્તિ માતાજી શ્લોકા પઠન લે છે. તો જેને સંસ્કૃતમાં ને બધામાં સારું એવું હોય જ્ઞાનને અને એ લોકો શ્લોકા પઠનમાં બી આમાં જોડાઈ શકે છે. કારણ કે અલગ અલગ બધા ગ્રુપોમાં બધા શ્લોકા પઠન માટે બધાની રિક્વાયરમેન્ટ હોય છે, અલગ અલગ ટાઈમિંગ નહીં પ્રમાણે.
ઈ છે. પ્લસ હવે જેમ કે આપણું આ ઓનલાઈન ચાલી રહ્યા છે તો વોટ્સઅપ ગ્રુપમાં આપણા એડમિન તરીકે તેજસ પ્રભુજી છે, તો એવી રીતે એડમિન તરીકે બી આપ જોડાઈ શકો છો. પ્લસ જેમ કે અત્યારે આપની સામે આજે બધું આખું પીપીટી ને બધું આવી રહ્યું છે, આ બધું આખું પીપીટી બધા બનાવવા અને બધામાં બેક ઓફિસમાં છે ને એક આખી ટીમ કામ કરે છે કે જે લોકો એકદમ મેઇન ઇંગ્લિશમાં જ્યારે શરૂ થયા હતા ક્લાસ એ પ્રમાણેનું પીપીટી ઇસ્કોન મંગલુરે આપ્યું, એમાંથી ગુજરાતીમાં અનુવાદ કરવું, પિક્ચરો એડ કરવા, શબ્દોને બધા એડ કરવા, આખું પીપીટી બનાવવું, એ બધું કરવું. પ્લસ હજી ક્વિઝ આપ લોકો જે સોલ્વ કરો છો એ ક્વિઝમાં બધું આખું જે સરસ મજાનું લર્ન ડેશ બનાવેલું છે એમાં સેવા જોવે છે. એની સાથે સાથે ક્વિઝ ને બધું સોલ્વ કરો તો આપણે જેમ સોફ્ટવેર ટેકનોલોજી છે, ઓટોમેટિક આપનું સર્ટિફિકેટ બધું આવી જાય છે. એ બધી ચીજમાં એટલે કે ને અગણિત આપણી પાસે ઓપોર્ચ્યુનિટીઝ છે. અગણિત આપણે કહીએ ને આપણે કે ભાઈ ટાઈમ બી આપ આપી શકો છો એમાં, અને આપની જે એક્સપર્ટાઇઝ હોય, આપની જે કેપેબિલિટી હોય, આપની જે એબિલિટી હોય એ પ્રમાણે આખી મુવમેન્ટમાં આપ જોડાઈ શકો છો. અને એ પણ આપણો એક સરસ મજાનો આપણો નિષ્કામ કર્મયોગ એમાં આપણે એડ કરી શકીએ. અને જે આમાં જે બેનિફિટ મળે છે, જે મેં કીધું આપને કે ભાઈ ભક્તોનો જે સંગાત અને જે આપણને કહીએ ને ભક્તોના જે બધા આપણને આશીર્વાદ અને ભક્તોની સાથે રહેવાનું અને ભક્તોની સાથે શેરિંગ કરવાનું, ડિસ્કસ કરવાનું, એ સૌથી મોટો બેનિફિટ છે. આપણને એટલું સરસ સુખ મળશે, એટલું સરસ આનંદ એમાં મળે છે ને. આજે જેમ કે હું પણ આ ક્લાસ લઉં છું, પેલા ઇંગ્લિશના કિડ્સના લેતો, જેવો બેચ પૂરો થાય ને છેલ્લા દિવસે મને પોતાને એમ થાય કે અરે બેચ પૂરો થવા આવ્યો, 18 દિવસ થઈ ગયા, ક્યાં વહી ગયા કે ખબર જ ન પડ્યા. પાછું તરત ને તરત નવા બેચની રાહ જુઓ કે ચાલો બીજો બેચ ક્યારે શરૂ થવાનો છે. એવી જ રીતે પાછા લેવલ 2, લેવલ 3, લેવલ 4 ના બી બધા અલગ અલગ છે. આ ઘણી બધી આપણા માટે છે ને તકો આમાં આપણને અવેલેબલ છે અને ઉપલબ્ધ છે. આપ લોકો આ બધી તકમાં જેમાં આપને સુવિધા હોય આપ જોડાઈ શકો છો. આપને જેમાં આપની એક્સપર્ટાઇઝ હોય એ પ્રમાણે આપણા ગ્રુપના જે એડમિન છે તેજસ પ્રભુજી, એને આપ મેઇલ કરી શકો છો અથવા વોટ્સઅપમાં એની સાથે પર્સનલી શેર કરી શકો છો કે ભાઈ મારે આ રીતે આમાં જોડાવવું છે. તો તમે બધામાં આપણે આપના માટે પણ એક સરસ મજાની તક છે. આપણે આ ભક્તિ યોગની આ સ્લાઇડ આવી એટલા માટે મેં આપ સૌ સાથે આ બધું શેરિંગ કર્યું અને મેં થોડો ઘણો ટાઈમ આપના લીધેલો છે, તો એ બદલ ધન્યવાદ આપ સૌનો. હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ હવે એક સ્ટેપ ઓર નીચે લાવે છે. તો આના પહેલા આપણે થોડું ઘણું એ બી જોઈ લે. ઘણા લોકોને જેમ કે શું છે, આ બધી મંદિરમાં દ્રવ્ય દાન કરવું હોય તો એ પણ આ બધા અલગ અલગ આપણે ઇસ્કોનની સાઇટમાં તમે જઈને જોશો તો આ બધા આપણને અલગ અલગ આ પણ ઉપલબ્ધ છે બધું. અને સાથે સાથે આપણે જેમ બધી આપણે બુક્સ ને બધું જ બીજો પરચેસ કરવું હોય, ભગવદ્ ગીતા છે, ભાગવતમ છે, આપણે ચૈતન્ય ચરિતામૃતમ છે, આપણે એ બધી આપણે બુકો અને બુક્સ બધી બી આમાં ઉપલબ્ધ છે. જેને પરચેસ કરવી બધી બી કરી શકે છે આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ એ ત્રીજામાંથી આપણે હજી એક આપણે સ્ટેપ નીચે આવે છે અને ચોથા સ્ટેપમાં આવે છે. આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, પરંતુ જો તું મારી આ ભાવનામાં રહી કર્મ કરવા અસમર્થ હોય તો તું પોતાના સર્વ કર્મોનો ફળોનો ત્યાગ કરી કર્મ કરવાનો તથા આત્મસ્થિત થવાનો પ્રયત્ન કર. એટલે કે હવે માની લો જે સકામ કર્મ એટલે કે આપણે જે 3 મજદૂરમાં લીધો ને એમાં જે ચોથી કે પહેલી જે કેટેગરી હતી ને, જે ખાલી વિચારતો હતો કે મને મહેનતાણું મળશે ને મારા પરિવારનું હું ભરણ પોષણ કરીશ, એટલે કે સકામ કર્મ, એના માટે ઉપર ભગવાન શ્રી કૃષ્ણ આવે છે અને કહે છે કે પરંતુ જો તું મારી ભાવનામાં આ રીતે કર્મ બી ન કરી શકતો, એટલે નિષ્કામ કર્મ બી ન કરી શકતા, અસમર્થ હો તો શું છે કે છે કે તારા સર્વ કર્મનો ફળોનો ત્યાગ કરી. એટલે કે અહીંયા ભાઈ કર્મ ફળનો આપણે ઈચ્છાનો ત્યાગ કરી દેવાનો છે. આપણે ઈ કર્મને કૃષ્ણ ભાવના આપણે કરવાનું છે. કૃષ્ણ ભાવના પરાયણ થઈને આપણે એ રીતે અર્પિત કરવાનું છે એમ કહે છે. અને કર્મ કરવાનો તથા આત્મસ્થિત કરવાનો પ્રયત્ન કરે, એટલે કે આસ્તે આસ્તે થોડું ઘણું આત્મજ્ઞાન ને બધું મેળવ અને એ રીતે આત્મામાં તું પરાયણ થા અને એ રીતે તું મારું કર્મ ને બધું કર. આમ ભગવાન શ્રી કૃષ્ણ આ ચીજ ચોથી લેવલમાં સમજાવે છે. હવે આપણે જોઈએ હજી 2 સ્ટેપ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે, જે આપણે આગલા શ્લોકમાં 12મા શ્લોકમાં કવર કરશું. જો તું આ અભ્યાસ અપનાવી ન શકે તો, એટલે કે માની લો કર્મફળની ઈચ્છાનો બી ત્યાગ ન કરી શકે તો, અને ભગવાન શ્રી કૃષ્ણની ભાવનામાં પરાયણ થઈને કર્મનો બી આપણે અર્પણ ન કરી શકે તો જ્ઞાનના અનુસલીનમાં પરોવાઈ જાય, એટલે કે શું જ્ઞાન મેળવવાની કોશિશ કર. જેમાં આપણે બધા શાસ્ત્રોની બધું જે છે આપણે વેદો, ઉપનિષદ, વેદાંત સૂત્ર, એ બધા શાસ્ત્રોને બધાનું પઠન કર અને એમાંથી જ્ઞાન મેળવવાની કોશિશ કર. પણ ભગવાન શ્રી કૃષ્ણ થોડુંક એમાં એડ કરે છે. શું કે છે? જો કે જ્ઞાન કરતા ધ્યાન શ્રેષ્ઠ છે. એટલે કે ભાઈ આ બધું જ્ઞાન મેળવવું એના કરતા તો થોડું ઘણું ધ્યાન કરવું એ વધારે સારું છે. અને ધ્યાનથી પણ કર્મફળનો ત્યાગ શ્રેષ્ઠ છે. એટલે કે જે પછી નિષ્કામ કર્મ કીધું એ ભગવાન શ્રી કૃષ્ણે કીધું કે એના કરતા પણ શ્રેષ્ઠ છે. એટલે કે અલગ અલગ કેટેગરી બી ભગવાન શ્રી કૃષ્ણે બેસાડી દીધી. હવે શું કામ એ શ્રેષ્ઠ છે? તો કે ભાઈ કારણ કે આવા ત્યાગ દ્વારા મનુષ્યને મનની શાંતિ પ્રાપ્ત થાય છે. એટલે કે આવી રીતે જો આપણે કર્મફળનો ઈચ્છાની ત્યાગ કરી
બધા કર્મ ભગવાનને આપણે અર્પિત કરીને આપણે જો કરીએ તો જેમ 5મા અધ્યાયમાં 29મા શ્લોકમાં આપણને જેમ શાંતિ ફોર્મ્યુલા અથવા પીસ ફોર્મ્યુલા મળેલી હતી, આપણે બધાથી આપણે શાંતિ મેળવી શકીએ છીએ, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે. હવે આજે 6 સ્ટેપ બતાવ્યા ભગવાન શ્રી કૃષ્ણે 8 થી 12 શ્લોકમાં, એને આપણે સમરાઇઝ કરી જઈએ લેવલ વાઇઝ, એકદમ ઉપરથી લઈને નીચે સુધી કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવ્યા એ આપણે જોઈએ. તો સૌથી પ્રથમ આવે છે આપણે અનન્ય ભક્તિ, એક્સક્લુઝિવ ભક્તિ, ખાલી ભગવાનની ભક્તિ જ કરવાની, બીજું કઈ નહીં કરવાનું, કે જે આપણે જાણી ગયા થોડું ઘણું કદાચ આપણને આ પ્રેક્ટિકલ લાઈફમાં અત્યારના યુગમાં થોડું ડિફિકલ્ટ છે. આપણે સાધના ભક્તિ કે ચાલો આ બધું કરી શકીએ તો બહુ સારું. આપણે માની લો સાધના ભક્તિ બી ન થાય તો નિષ્કામ કર્મયોગ, એમાં આપણે સરસ મજાના દાખલા વડે બી આપણે સમજ્યા અને થોડું ઘણું મેં આપણી સાથે શેરિંગ બી કર્યું કે આપણા માટે બી કેટલી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે, બધું છે એ રીતે. અને સકામ કર્મનો આપણે થોડો ઘણો ત્યાગ કરવાનો, એટલે કે કર્મફળની ઈચ્છાનો ત્યાગ કરવાનો, કર્મનો ત્યાગ નથી કરવાનો પણ કર્મફળની ઈચ્છાનો ત્યાગ કરવાનો આપણે, અને જે કાંઈ પણ કર્મ કરીએ એ આપણે કૃષ્ણ ભાવનામૃત થઈને આપણે એને અર્પણ કરવાનું. પછી થોડું ઘણું ધ્યાન કરવાનું, અને જ્ઞાન એટલે કે જ્ઞાન એકદમ છેલ્લે આવે છે આપણે, કારણ કે બધું જ્ઞાન બી આપણે મેળવીએ ને અલ્ટિમેટલી જો ભક્તિમાં પરોવાઈએ નહીં તો પછી જ્ઞાનનું બી આપણે કોઈ મતલબ નથી, કારણ કે નોલેજ નોટ યુઝડ ઇઝ અ ગાર્બેજ, ખાલી મગજમાં કચરો ભરવા જેવું બરાબર થાય આપણે. હવે આપણે જોઈએ કે ભાઈ આપણે આમાંથી કયા લેવલમાં બેસી શકીએ. આપણે એકદમ પ્રેક્ટિકલી રીતે જ જઈએ આપણે. તો જેમ કે આપણે શું છે, અત્યારે આપણે માની લો બધા સકામ લેવલમાં, સકામ કર્મના લેવલ સુધી આપણે ઘણા લોકો આપણે પ્રવૃત્ત હોઈએ છીએ. હવે આમાંથી આપણે જો થોડા આસ્તે આસ્તે આપણે નિષ્કામ કર્મયોગ તરફ જો આગળ વધીએ અને એમાં થોડીક જો આપણી ભક્તિમાં આપણે મેળવી દઈએ સાથે, તો આપણે જેમ કે ને કે સોનામાં સુગંધ ભેળી, એટલે કે આપણે આ જે એકદમ ટોપ સેકન્ડ લેવલ અને થર્ડ લેવલ સુધીમાં જો આપણે બંનેમાં, બેની વચ્ચે જ અથવા બંનેની જેમ જેમ આગળ આપણે પ્રવૃત્ત થતા જઈએ, એમાં જો આપણે સેકન્ડ અને થર્ડમાં જો આપણે ઇન્વોલ્વ રહીએ ને, તો આપણો ભક્તિ માર્ગનો છે ને આપણે રસ્તો બહુ સરસ રીતે આપણે ઓળંગી શકીએ અને આમાં ઘણી બધી આપણે પ્રગતિ બી કરી શકીએ છીએ. ખાલી આપણે આ સકામ કર્મનું આપણે થોડું ઘણું છોડવાનું છે, આપણે કર્મફળની ઈચ્છા છોડવાની છે. ફરીથી હું કહું છું, આપણે રિપીટ કહું છું કે કર્મ તો આપણે ક્યારેય છોડવાનું નથી, આજીવન કર્મ કરવાનું છે, પેલું ગોલ્ડન રૂલ. પણ જો ઈ ભાવને એટલે કે આ બે ચીજ જો આપણે કમ્બાઇન્ડ કરીએ તો બહુ જ સારું. અને જો આ બધી ચીજમાંથી આપણે નિવૃત્તિ મેળવી ગયા હોય સરસ મજાની, તો કદાચ આપણને આ જો ભક્તિ મળી જાય તો નથિંગ લાઈક ધેટ, એનાથી ઉપર તો કોઈ ચીજ છે જ નહીં આપણે. તો આ રીતે આપણે જો કોશિશ કરીએ એવી બીજી અથવા ત્રીજીમાં પ્રવૃત્ત થઈએ, અને જો બધા સંજોગ મળે, ભગવાનની કૃપા થાય આપણને, તો આપણે 1 નંબરમાં આપણે પહોંચવાની કોશિશ કરવાની છે. આખા સારાંશ આપણે અત્યાર સુધી જે જોયું આપણે ભક્તિ યોગનો આ જ ચીજ છે, કારણ કે આમાં એકદમ લેવલ વાઇઝ ભગવાન શ્રી કૃષ્ણ એકદમ આપણને બતાવી દીધું છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ શું છે કે 13મા શ્લોકથી લઈને 20મા શ્લોક સુધી ભગવાન કેવો ભગવાનના આપણે કેરેક્ટરિસ્ટિક્સ વર્ણવશે અને કેવી રીતે ભગવાનને એ પ્રિય છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ વર્ણવશે. આના સંદર્ભમાં કદાચ આપણે 1-2 સ્ટોરી બી લઈ શકશું, આપણે ટાઈમ બી છે, આપણે કવર બી કરશું. તો 13મા-14મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે મનુષ્ય કોઈનો દ્વેષ કરતું નથી. આ બધી ચીજ કોમન કેરેક્ટરિસ્ટિક્સ છે, આપણે ઘણી બધી જગ્યાએ થોડું ઘણું રીતે આપણે વર્ણવેલું છે. કોઈનો દ્વેષ કરતો નથી, રાગ દ્વેષ કરતા નથી. 7મા અધ્યાયમાં જે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, તું મારો દ્વેષ કરતો નથી એટલે હું તને જ્ઞાન આપીશ, એવી રીતે. એટલે કે કોઈ ભક્ત, સરસ મજાનો ભક્ત કોઈનો દ્વેષ કરતો નથી. અર્જુન બી ભગવાનનો, શ્રી કૃષ્ણનો બહુ મોટો ભક્ત હતો. પરંતુ જીવ માત્રનો દયાળો મિત્ર હોય છે, બધા મિત્રો પ્રત્યે સંભાવ રાખે છે, જે પોતાને સ્વામી માનતો નથી. હા, આ ચીજ આપણે જરાક સમજી લઈએ. સ્વામી માનતો નથી એટલે આપણામાં શું છે, સ્વામિત્વ ભાવ અથવા માલિકી ભાવ છે ને બહુ આવી જાય છે. જરાક કંઈક પ્રોપર્ટી નથી બનાવી, કે જરાક કંઈક થોડો ઘણો પૈસો ભેગો નથી કર્યો, કે જરાક કંઈક આપણું સ્ટેટસ નથી વધ્યું લાઈફમાં, જરાક થોડી ઘણી કીર્તિ નથી મળી, તરત આપણે સ્વામિત્વ ભાવ આવી જાય, મારો ભાવ આવી જાય. આ મેં કર્યું છે, આ મારા થકી છે, મારી પાસે આટલું છે, મેં આટલું ભેગું કર્યું છે, મેં આટલું બનાવ્યું છે, મારી આ બધી જગ્યાએ આટલું ફેલાવેલું છે. આવો બધો સ્વામિત્વ ભાવ આપણામાં આવી જાય છે. એ આપણે કોણ છીએ, આપણે શું કરવાના છે? જો તું સાચો માલિક ને સાચો સ્વામી હોય તો બધું હારે લઈ જાય ને. તું તારી કોઈ ડીડ એવી બનેલી છે તારી પ્રોપર્ટીની કે તું જઈશ ત્યારે તારી હારે આવશે? તો પછી બધું ભગવાને બનાવેલું છે ને ભગવાનનું જ છે, અને એની જ પાસે રહેવાનું છે. આપણે તો ખાલી અહીંયા એમને આવ્યા છીએ ને એમને જવાના છીએ. તો શેનો આપણે સ્વામિત્વ ભાવ કેળવીએ છીએ? ઇવન ઘણા લોકોને તો માણસ પ્રત્યે બી એવું થઈ જાય છે કે ભાઈ ઈ મારી આ છે, ઈ મારો આ છે, એવી રીતે કે ભાઈ એના ઉપર એટલું બધું વર્ચસ્વ નહીં કેળવે છે. એટલે કે આવો સ્વામિત્વ ક્યાંય આપણે કોઈ ચીજ સાથે નથી કેળવવાનો, નથી કોઈ માણસ પ્રત્યે કેળવવાનો, કે નથી કોઈ ચીજ વસ્તુઓ, કે નથી કોઈ પ્રોપર્ટી, આ તે કોઈ ચીજ માટે આપણે સ્વામિત્વ ભાવ આપણો કેળવવાનો જ નથી. આપણે
તથા મિથ્યા અહંકારથી રહિત છે. ડેફિનેટલી સ્વામિત્વ ભાવ આપણા અહંકારમાંથી જન્મે છે. એટલે જેવો અહંકાર આપણે હટાવીએ, સ્વામિત્વ ભાવ બી એકદમ શેષ શૂન્ય થઈ જાય. આપણે જે સુખ તથા દુઃખમાં સંભાવ રહે છે, એકદમ બેલેન્સ માઇન્ડ રહે છે, જે સહિષ્ણુ છે, જે આવે છે એની સામે બધું સહન કરી લે છે, સદા આત્મસંતુષ્ટ રહે છે, આત્મસંયમી હોય છે તથા દ્રઢ નિશ્ચયપૂર્વક મારામાં મન તથા બુદ્ધિ સ્થિર કરી ભક્તિ પરાયણ રહે છે. આવો ભક્ત મને બહુ પ્રિય છે. એટલે કે હવે છે ને ભગવાન શ્રી કૃષ્ણ 13 થી લઈને 20 શ્લોકમાં સુધીમાં છે ને અલગ અલગ ભક્તના કેરેક્ટરિસ્ટિક્સ વર્ણવશે, જે આપણે મેં છેલ્લી સ્લાઇડમાં એક સમરાઇઝ કરેલું છે. લગભગ આપણે 16 કેરેક્ટરિસ્ટિક્સ આવી ભગવાન શ્રી કૃષ્ણ બતાવશે. જેમ અહીંયા બી ભગવાન શ્રી કૃષ્ણ આ બધી આપણને વર્ણવી, આ બધા ખાસિયત અથવા કેરેક્ટરિસ્ટિક્સ અથવા લાક્ષણિકતા છે ભક્તની. આપણે જો આવો કોઈ ભક્ત હોય તો એ ભગવાનને બહુ પ્રિય છે, એ રીતે વર્ણવે છે. હજી ભગવાન શ્રી કૃષ્ણ ઓર વર્ણવશે અને બધામાં એ જ રીતે એડ કરે છે, એ પણ મને બહુ પ્રિય છે, મને બહુ ગમે છે, એવી રીતે. 15મા શ્લોકમાં બી કહે છે, જે કોઈને કષ્ટ આપતો નથી અને જે અન્ય કોઈના કારણે અસ્વસ્થ થતો નથી, જે સુખ તથા દુઃખમાં, ભય તથા ચિંતામાં સંભાવયુક્ત છે, એવો એ ભક્ત મને બહુ પ્રિય છે. હવે દરેકે દરેક સિચ્યુએશનમાં શું છે, સુખ અને દુઃખ બધી જગ્યાએ ગયા સ્લાઇડમાં બી આવ્યું, આમાં બી આવે છે. અને બધી ચિંતામાં બી, ભય અને ચિંતામાં બી શું છે, સંભાવયુક્ત રહે છે. એટલે કે એમાંથી પણ એને કોઈ જાતનો કોઈ ડર છે નહીં. કારણ કે સૌથી મોટો તો ભગવાન શ્રી કૃષ્ણના ભક્તો જે હોય ને એનો નિર્ભયતા છે ને સૌથી મોટો ગુણ છે, જે આપણે 16મા અધ્યાયમાં બી જાણશું કે ભાઈ ભગવાનનો જે ભક્ત હોય છે ટોટલી નિર્ભય થઈ જાય છે. પછી એનો કોઈ જાતનો ભય રહેતો નથી, કોઈ જાતની ચિંતા બી રહેતી નથી, કારણ કે બધું જાણે છે, બધું ભગવાન થકી થાય છે, બધું ભગવાન જ છે, બધું આપણે તો ખાલી નિમિત્ત છે અને આપણે એ પ્રમાણે જે કાંઈ પણ મળે એ પણ ભગવાનને આપણે અર્પિત કરવાનું છે. આવા ભાવથી એ રીતે ભગવાનની ભક્તિમાં જે હંમેશા પરોવાયેલો હોય છે, અને એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એ પણ મને બહુ પ્રિય છે. પછી ભગવાન નારાયણની સર્વોચ્ચ, આ થોડુંક એડિશન છે, આમાં થોડુંક શ્લોકના એક્સપ્લેનેશન તરીકે છે. એમાં ભગવાન નારાયણની સર્વોચ્ચ વ્યક્તિત્વની ભક્તિ સેવામાં રોકાયેલા ભક્તો જીવનની કોઈ પણ સ્થિતિમાં ક્યારેય ડરતા નથી, એટલે નિર્ભય થઈ જાય છે. તેમના માટે સ્વર્ગીય ગ્રહો, મુક્તિ અને નર્ક ગ્રહો બધા એક સમાન છે. આવા ભક્તોને ફક્ત ભગવાનની સેવામાં જ રસ હોય છે. હવે આ ચીજને છે ને આપણે થોડીક સમજી લઈએ, અને અહીંયા ફોટો બી આપેલો છે ને, એની પાછળ એક આખી સ્ટોરી છે આખી. આપણે કે આમાં શું છે, આ એક ચિત્રકેતુ છે, આ વાહનમાં જે છે, અને એ ભગવાનના પણ ભક્ત હતા. હવે અહીંયા જે છે ને આપણે શિવ ભગવાન, શિવજી અને પાર્વતી માતા બેઠા છે, અને એ ભાગવતમનું જ્ઞાન આ બધા ઋષિ મુનિઓને બધાને આપી રહ્યા છે. હવે ચિત્રકેતુ શું છે, ત્યારે એકવાર જસ્ટ આમ પોતે ફરવા નીકળાતા અથવા આટો મારવા નીકળાતા એવી રીતે હતા. તો એ જયારે નીકળે છે ત્યારે એમને છે ને ભગવાન શંકર ભગવાન અને પાર્વતી માતા જે પોઝિશનમાં બેઠા હતા, એમની લોકોને થોડીક ઓકવર્ડ લાગે છે. આપ બી અહીંયા ચિત્રમાં જોઈ શકશો, પાર્વતી માતાનો પગ થોડો ભગવાન શંકરના આપણે પગ ઉપર છે. તો ચિત્રકેતુ કે છે કે ભાઈ તમે આ બધાને જ્ઞાન આપી રહ્યા છો અને આવી પોઝિશનમાં એમાં બેઠા છો, ઘણીવાર શું હોય, બહુ આપણે એટલા ઓલા જે ચીજમાં પ્રવૃત્ત થઈ જઈએ કે આપણને પોતાને ખબર ન હોય કે આપણે ક્યાં બેઠા છીએ, કેવી રીતે બેઠા છીએ, શું પોઝિશન છે, આવી રીતે છે, એમ બધું થઈ જાય. અને એવી જ રીતે પાર્વતી માતાને શંકર ભગવાન આમ બેઠા હતા અને એ રીતે જ્ઞાનને આપી રહ્યા હતા. તો ચિત્રકેતુ મહારાજ આ રીતે ભગવાન શંકરને કહે છે, તો ભગવાન શંકર એને બહુ લાઇટલી લે છે. ઠીક છે, ઓકે, બરોબર છે, હા તારી વાત સાચી છે એ પ્રમાણે. પણ આ ચીજ છે ને પાર્વતી માતાને ગમતી નથી. પાર્વતી માતા કહે છે કે ભાઈ તું કેમ ભગવાન શિવજીને, એટલે કે જે મહાદેવ તરીકે છે, એને તું આવી રીતે આમ કહી શક, અને એને ગમતું નથી. એટલે કે એ થોડા ક્રોધિત થઈ જાય છે અને ચિત્રકેતુને છે ને શાપ આપે છે કે જા તું નરકમાં જા. એટલા માટે અહીંયા લખેલું છે કે તેમના માટે સ્વર્ગીય ગ્રહો, આ બધા લોકો ભગવાન સ્વર્ગીય ગ્રહોમાં બધામાં જ રહેતા હતા, ચિત્રકેતુની બધા. મુક્તિ અને સ્વર્ગીય ગ્રહો, મુક્તિ અને નરક ગ્રહો બધા એક સમાન છે. એટલે કે જ્યારે પાર્વતી માતાને શાપ આપે છે કે જા તું હવે નરકમાં જા, ત્યારે આ ચિત્રકેતુ મહારાજ જે છે એ પણ એને શું છે, ભગવાનનો ભક્ત છે, એટલે કે એને સરસ રીતે વિનમ્રતાથી સ્વીકારે છે, પાર્વતી માતાની માફી માંગે છે કે પાર્વતી માતા, મારો કહેવાનો એવો કોઈ ઉદ્દેશ નહોતો, પણ તેમ છતાં જો આપને ખોટું લાગ્યું હોય તો હું માફી ચાહું છું, અને આપે જે પ્રમાણે મને શાપ આપ્યો એ પ્રમાણે આપણા શાપને હું સ્વીકારું છું, ભલે મને નરકની યાત્રા થાય. હું તો ભગવાનનો ભક્ત છું, જેવું મારું થવું હશે એ રીતે થાય. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ ક્યારેક આપણે એવી રીતે તકલીફ બી આપે ને તો પણ આપણે હસતા મોઢે એવી રીતે સ્વીકારી લેવાનું, કારણ કે એમાં બી આપણું કંઈક સારું જ હશે, લાંબે ગાળે આપણને બહુ મોટો ફાયદો થવાનો જ હશે. તો આના સંદર્ભમાં આપણે આ ચિત્રકેતુની આ સ્ટોરી લીધી, અને જે કાંઈ પણ સ્ટોરી હું આપને કહું છું એ બધી આપણને ઇસ્કોનની સાઇટમાં, અને બધાને કોકના યુટ્યુબ વિડીયો છે, કોકના પપેટ શો છે, એ બધી આપણને મળી જશે. એમાં હું અહીંયા સંક્ષિપ્તમાં લઉં છું, અને એમાં તો ક્યારેક ક્યારેક એક સવા કલાકના મોટા મોટા વિડીયો બી છે એમાં. તો આ રીતે આપણે ચિત્રકેતુ અને એની સ્ટોરી હતી કે પછી એમને મુક્તિ થાય છે. અને
હવે આપણે જોઈએ કે ભગવાન શ્રી કૃષ્ણ 16મા શ્લોકમાં શું કહે છે. મારો એવો ભક્ત જ બધાને મ્યુટ કરું છું પ્લીઝ. હા, 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, મારો એવો ભક્ત જે સામાન્ય કાર્યકલાપ પર આશ્રિત નથી, જે શુદ્ધ છે, દક્ષ છે, ચિંતા રહિત છે, સમસ્ત કષ્ટ રહિત છે અને કોઈ ફળને માટે પ્રયત્નશીલ નથી રહેતો, મને અતિશય પ્રિય છે. હવે આના સંદર્ભમાં બી આપણે નાનકડી સ્ટોરી લઈએ, જેમ અહીંયા લખેલું છે ને કે કોઈ ફળને માટે પ્રયત્નશીલ નથી રહેતો, એટલે કે ડેફિનેટલી કર્મફળની ઈચ્છાનો તો ત્યાગ કરેલો જ છે, પણ કોઈ ફળની બી પ્રાપ્તિ માટે અથવા એને મેળવવા માટે કોઈ આપણને કોઈ ફોર્સ કરે અથવા કોઈ ઇન્ડ્યુસ કરે, આપણને કમ્પેલ કરે, આપણને કે ભાઈ મજબૂર કરે, આપણે લાચાર કરે કે ના ભાઈ તમે આવી રીતે આમ કરો ને આ ફળ મેળવો ને એવી રીતે. તો એના સંદર્ભમાં બી શું છે, એક આપણી નાનકડી સ્ટોરી છે. આપણે સુદામાજી, જે આપણે જાણીએ છીએ ભગવાન શ્રી કૃષ્ણના પરમ મિત્ર હતા, આપણે લંગોટિયા ફ્રેન્ડ હતા એ રીતે. હવે જયારે ભગવાન શ્રી કૃષ્ણ દ્વારિકા વયા જાય છે, ત્યાં એમનું બધાનો વૈભવ છે, બધું છે, દ્વારિકા નગરી એમના અંતરમાં છે, પોતે રાજા છે, બધું છે, ત્યારે સુદામાજી એમના પત્ની અને સુદામાને કહે છે કે ભાઈ તમારા મિત્ર તો આટલા બધા વૈભવશાળી છે, એમની પાસે આટલું બધું છે, તમે એક દિવસ તમે એમની પાસે જાઓ અને મદદ કરો, તમારા નાનપણના મિત્ર છે અને તમને ડેફિનેટલી મદદ ને બધું કરશે. સુદામાજી રાજી નહોતા, પણ જેમ હવે ડેફિનેટલી આપણે સ્ત્રી હઠ અને બાળ હઠ આપણામાં ફેમસ છે, એની હઠ આગળ આપણું ચાલે નહીં. એટલે કે જયારે એમની પત્ની બહુ હઠ કરે છે અને ત્યારે પછી સુદામાજી જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણને મળે છે. ત્યાં જાય છે, પત્નીની હઠ હતી કે તમે ત્યાં જઈને માગો, તેમ છતાં બી આ કોઈ એવા પ્રયત્ન નથી કરતા, જે મેં લખી કોઈ ફળ માટે પ્રયત્નશીલ નથી રહેતા. ત્યાં જાય છે અને ભગવાન શ્રી કૃષ્ણ જે એમની સેવા કરે છે, મિત્ર ભાવે જે કઈ કરે છે, ઈવર એના ચરણ બી ધોવે છે અને એમની પત્ની ને બી કહે છે કે ભાઈ તમે એના પગે લાગો અને તમે એના ચરણ ધોવો. તો આ રીતે બી ભગવાન શ્રી કૃષ્ણ એટલી સરસ મજાની ટ્રીટમેન્ટ આપે છે. તેમ છતાં બી સુદામાજી કાંઈ માંગતા નથી કે કાંઈ કરતા નથી. અને જેમ પછી આપણે 9મા અધ્યાયમાં 22મા શ્લોકમાં જોયું હતું આપણે કે બના ભક્તોની ભગવાન શ્રી કૃષ્ણ જરૂરિયાત પૂરી પાડે છે. પછી કાંઈ માયગા કર્યા વગર પોતે જયારે ચૂપચાપ પાછા જતા હોય છે અને જઈને જોવે છે કે એને બધું ત્યાં મળી ગયું એ પ્રમાણે, પણ પોતે પોતાના તરફથી જઈને કઈ માગ્યું નહીં. કારણ કે જેવું માગ્યું ને આપણે, આપણું બધું છે ને મીંડું વળી જાય આપણે, કારણ કે આપણી ઈચ્છા આપણે પ્રગટ કરી દીધી. ઈચ્છા પ્રગટ કરી મીન્સ સકામ આવી ગયું, અને સકામ આવી ગયું એટલે કે પછી આપણો બંધન કરતા કર્મ બની ગયું. એટલે કે બંધન કરતા કર્મ બની ગયો તો પછી આપણી આધ્યાત્મિક કર્મ કોઈ જાતનું કઈ ગણાણું નહીં, બધાનું જઈને ઝીરો થઈ ગયું આપણે. એટલા માટે શું છે, જે ભક્ત હોય છે એ કોઈ પ્રયત્નશીલ કરતા નથી, કારણ કે એને ખબર છે ભગવાનને મને શું જોવે છે, જયારે દેવું હશે, જેટલા માત્રામાં દેવું હશે ને જેવી રીતે દેવું હશે એ મને આપી જ દેવાનો છે, બસ મારે શું કામે કઈ કરવાનું. અને જે સ્થિતિ છે એ બધી બરાબર જ છે, એ પ્રમાણે ચાલે છે. આના સંદર્ભમાં બી આપણે એક સ્ટોરી લીધી. હજી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 17મા શ્લોકમાં કે જે કદી હર્ષ પામતો નથી, કે જે કદી શોક કરતો નથી. હવે આના સંદર્ભમાં બી એક આપણે પ્રહલાદ મહારાજની સ્ટોરી આવશે. આપણે કે શું કામ કે પ્રહલાદ મહારાજના ફાધર હતા આપણે હિરણ્યકશ્યપ, જે આપણે અસુરી ગણાતા. અને પ્રહલાદ મહારાજ જે છે એ નાનપણથી જ આપણે દૈવી ગુણ સંપન્ન હતા અને બધા દૈવી ગુણ એનામાં હતા. એટલે કે ભગવાન શ્રી કૃષ્ણ 16મા અધ્યાયમાં જ આપણે 1 થી 3 શ્લોકમાં 26 દૈવી ગુણ જે કહે છે બધા ભગવાન પ્રહલાદ મહારાજમાં હતા. હવે હિરણ્યકશ્યપ જેમના પિતા હતા, એને ડેઈલી કંઈક ને કંઈક એવી કોશિશ કરતા એમને મારવાની. એટલે કે અહીંયા શું છે, પ્રહલાદ મહારાજ તો હંમેશા ખાલી ભગવાનનું નામ લેતા અને ભગવાનની સ્તુતિ કરતા અને ભગવાનને જ યાદ કરતા. એટલા માટે અહીંયા કહે છે કે જે કદી હર્ષ પામતો નથી કે કદી શોક કરતો નથી. નહીં તો એને તો કેટલો મોટો શોક કરવાનો હતું કે ભાઈ મારા પિતા થઈને મારા ઉપર આવી રીતે આમ કરે છે, ડેઈલી મને અલગ અલગ રીતે મારવાની કોશિશ કરે છે, નાગો મોકલે છે, અસુરો મોકલે છે, પહાડ ઉપરથી ફેંકી દે છે, પાણીમાં બહાવી દે છે. કેટલાય બધા આપણે પ્રયત્નો કર્યા હતા હિરણ્યકશ્યપે પ્રહલાદ મહારાજને મારવાના, પણ કોઈ ચીજમાં શોક કરતા નથી, ખાલી ભગવાનનું નામ લે છે અને બધામાંથી ઉઘરી જાય છે. જે પશ્ચાતાપ કરતો નથી, કે જે કશું ઈચ્છતો નથી. પશ્ચાતાપ શેનું કરે? એને તો થવું જોઈએ ને કે મારા પિતા થઈને શું કામ આવી રીતે બધું કરતા હશે. અને જે શુભ તથા અશુભ બંને વસ્તુઓનો પરિત્યાગ કરે છે, તે ભક્ત મને અત્યંત પ્રિય છે. બધામાં જોજો છેલ્લે અત્યંત પ્રિય છે વર્ડ આવે છે. અને અલગ અલગ બધા ભગવાન શ્રી કૃષ્ણ લાક્ષણિકતા દર્શાવેલી છે, કેરેક્ટરિસ્ટિક દર્શાવેલા છે ભક્તના. તો આ રીતે પ્રહલાદ મહારાજની સ્ટોરી હતી. હવે 18મા શ્લોકમાં અને 19મા શ્લોકમાં આપણે કમાન્ડ રીતે લીધેલું છે, જે શત્રુઓ તથા મિત્ર સાથે સંભાવ રીતે વર્તે છે. હવે આમાં આપણે પૂછી શકો છો કે ભાઈ શત્રુઓ અને મિત્ર એટલે કે ભાઈ જે ભગવાનનો ભક્ત હોય એને શત્રુ શું કામે? તો કે ભાઈ શત્રુ એ પોતે નથી માનતો, પણ સામે વાળો એ આ ભક્તને શત્રુ માનતો હોય એવી રીતે લીધેલું છે અહીંયા, કે જે શત્રુઓ તથા એટલે કે ભક્ત તો એ બધી રીતે ન્યુટ્રલ છે, પણ સામે બે માણસ હોય એક્સ અને વાય,
વાય માણસ સમજતો હોય કે ભાઈ આ ચાલો ભક્ત છે, પણ એક્સ માણસ સમજતો હોય કે નહીં ભાઈ અમારો શત્રુ છે. તો જે ભક્ત જે છે એ શું કરે કે ભાઈ એક્સ અને વાય બંનેને સેમ ટ્રીટમેન્ટ આપે. એના માટે શત્રુ કે દુશ્મન જેવું કઈ ડિફરન્સ રાખે નહીં અને બધા પ્રત્યે સંભાવ રીતે રહે અને સમાન રીતે વર્તે. જે માન તથા અપમાનમાં, ઠંડી તથા ગરમીમાં, ઠંડી તથા ગરમીનો મતલબ શું છે કે ભાઈ લાઈફમાં અપ્સ એન્ડ ડાઉન્સ બધા ચાલ્યા જ કરતા હોય. ક્યારેક સારી પરિસ્થિતિ હોય, ક્યારેક વિપરીત પરિસ્થિતિ હોય, બધી પરિસ્થિતિમાં એકદમ બેલેન્સ તરીકે રહીએ. સુખ તથા દુઃખમાં, કીર્તિ તથા અપકીર્તિમાં સંભાવયુક્ત રહે છે. જે દુસંગથી સદા અળગો રહે છે. હવે દુસંગથી સદા અળગો રહે છે એનો મતલબ આપણે થોડોક સમજી લઈએ કે ભાઈ માની લો એવા ઘણા માણસો આપણને આજે મળે છે કે જે લોકોને આપણે નાસ્તિક તરીકે કહી શકીએ અથવા અસુર તરીકે કહી શકીએ અથવા તો કંઈક આપણા બીજા એવી રીતે પ્રકૃતિ વાળા હોય કે જેના બધી આધ્યાત્મિકમાં અને શેમાં કઈમાં ઇન્ટરેસ્ટ ન હોય આપણે. તો એનાથી શું છે આપણે થોડુંક અળગું રહેવાનું. કારણ કે આપણે એક જગ્યાએ જાણી ગયા હતા શ્લોકમાં કે ભાઈ જે બધા ભક્તોના સંગમાં ને એમાં બધામાં રહીએ છીએ. કારણ કે આમાંથી શું છે કે ભાઈ આપણને ભાઈ એના છાંટા ન ઓળવા જોઈએ. આપણે એનાથી આપણે થોડુંક અળગું રહેવાનું, એને થોડુંક આપણે દૂર કરવાનું. અને જેમ આપણે તમને ખ્યાલ હોય તો આપણે 5મા અધ્યાયમાં બી એક શ્લોક હતો જેમાં ભગવાન શ્રી કૃષ્ણે કીધેલું હતું જયારે આપણે કર્મયોગ આપણે લેતા હતા જે કીધેલું કે ભાઈ જે લોકો આવી રીતે કર્મને બધું કરતા હોય પણ જે લોકો બીજા લોકો જે છે કે જે લોકો સકામ કર્મમાં જ પ્રવૃત્ત છે એને પણ એવી રીતે આસ્તે આસ્તે પ્રેરિત કરવાનું, એને રોકવાનો નહીં એમાં, પણ આસ્તે આસ્તે પ્રેરિત કરવાનો, આસ્તે આસ્તે એવું કંઈ જ્ઞાન આપવાનું કે જેથી કરીને આવી રીતે એમાં વળી શકે. તો આનો મતલબ પણ આપણે અહીંયા પણ આપણે એ જ રીતે રહી શકીએ છીએ કે આપણે એવા જો કોઈ માણસો હોય કે એવા જે કે કઠોર નિષ્ઠાવાળા કે એવું કઈ હોય એનાથી આપણે થોડુંક અળગું રહેવાનું. અને જ્યારે પણ થોડો ઘણો ચાન્સ મળે તો આપણે એને કહી શકીએ અથવા તો આપણી આપણને પાસે આવીને પૂછે તો એ પ્રમાણે આપણે થોડું ઘણું એને ક્યાંય સમજાવી શકીએ અથવા જ્ઞાન આપી શકીએ. પણ આપણે છે ને વણ માંગી સલાહ એ પ્રમાણે નહીં આપવાનું, જે ભગવાન શ્રી કૃષ્ણ આપણને એ અધ્યાયમાં સરસ રીતે ક્લિયર કરેલું હતું. એટલે કે દુસંગથી થોડો અળગો રહે છે. એટલે બે રીતે આપણે અળગો રહી શકીએ. તો આપણે પોતાની જાતને થોડુંક એનાથી અલિપ્ત રાખીએ અને બીજું શું આપણે સામેથી જઈને આપણે એમ ન કહીએ કે ભાઈ તું આ કરસ, ખોટું કરસ, આમ ન કરવું જોઈએ, તેમ ન કરવું જોઈએ, આવી રીતે વણ માંગી સલાહ નહીં આપવાની. બે રીતે આપણે અળગો રહેવાનું. સદા મૌન ધારણ કરે છે એટલે કે થોડું ઘણું આપણે શાંત રહી અને ચૂપચાપ રહે અને મળે તે વસ્તુથી સંતુષ્ટ રહેશે, જે નિવાસ માટે ઘરની કે પરવા કરતો નથી. હવે ઘર માટે પરવા કરતો નથી એનો મતલબ એમ નહીં કે ભાઈ ઘર બાર છોડીને, આનો મતલબ એમ છે કે ભાઈ એને જે ચીજ મળે ને એમાં છે. હવે અમે નાનકડો આપણે દાખલો આપવું છે કે માની લો કોઈ જગ્યા આવે લગ્ન સરાનો આપણે ઇન્વિટેશન મળ્યું કે પ્રસંગ આવવાનો છે, સામેવાળા માણસે આપણે ઇન્વાઇટ કર્યો. હવે આજે શું છે ઘણા લોકો એવા હોય છે ને કે જે આવા જેને ઈગો અને અહંકાર ને બધું હોય, ભાઈ તમે ક્યાં ઉતારો આપવાના છો મને કહો તો? ત્યાં શું સુખ સગવડ છે? ત્યાં અલગ મને ટોયલેટ બાથરૂમ મળશે કે નહીં? અલગ એટેચ હશે કે સેપરેટ હશે? મારું આમ હશે કે નહીં એમ હશે? અરે ભાઈ સામેવાળો માણસ એની શક્તિ પ્રમાણે તમને ઇન્વાઇટ કરે છે, સારા ભાવથી ઇન્વાઇટ કરે છે અને તમે આવી બધી કન્ડિશન મૂકો એની પાસે તો પછી શું ફાયદો? એટલે કે જે માણસ આવો ભક્ત હોય ને, અને પર્ટિક્યુલરલી તમે જોજો ઘણીવાર આપણે ભગવાનના ધામમાં જઈએ ને તો આવી ઘણી બધી સુખ સગવડ અગવડ બધું છે ને હોય આપણે, તો આપણે બધામાં છે ને આપણે ચલાવવાનું હોય. એટલે એનો મતલબ એ છે કે જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી. ઘણા લોકો શું કહે ધર્મશાળામાં તો હું નહીં રહી શકું, મને તો આવી રીતે આમ એક રૂમ અલગ જોવે, એટેચ બાથ આમ જોવે, આવી રીતે આમ બેડ આ બધું શું છે. કોઈક એવા ધામમાં કે ક્યાંય ગયા હોય, જે હોય બધું આપણે ચલાવવાનું છે. આપણો મેઇન પર્પઝ અને મોટિવ શું છે? ભગવાનને આપણે દર્શન કરવા ગયા છે, સેવા કરવા ગયા છે, ભક્તિ કરવા ગયા છે અને એવી રીતે આપણે પૂજા અર્ચના પ્રાર્થના માટે ગયા છે, નહીં કે આપણે ત્યાં રહેવા ગયા છે 5 સ્ટાર હોટલમાં કે એમાં. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા આપણને ઇનડાયરેક્ટલી આપણને સમજાવે છે, જે આજના તારીખમાં જે પ્રમાણે પ્રેક્ટિકલ છે એ રીતે સમજાવવાની હું કોશિશ કરું છું કે જે નિવાસ માટે ઘરની પરવા કરતો નથી, જે જ્ઞાનમાં દ્રઢ છે અને ભક્તિમાં સંલગ્ન રહે છે, આવો મનુષ્ય મને અત્યંત પ્રિય છે. એટલે કે આવો ભક્ત બી સરસ મજાનો ભગવાનને પ્રિય છે. હવે 20મો શ્લોક આપણે છેલ્લો શ્લોક આવે છે આપણે એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જેઓ આ ભક્તિ યોગમાં અવિનાશી પથનું અનુસરણ કરે છે અને મને જ પોતાનું સર્વોપરી ધ્યેય માની શ્રદ્ધાપૂર્વક પૂર્ણ રીતે મારામાં પરાયણ રહે છે, તેવો ભક્ત મને અતિશય પ્રિય છે. હવે આના સંદર્ભમાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી બધી ચીજ સમરાઇઝ કરી લીધી અને અમે અહીંયા કહે છે કે અવિનાશ પંથનું અનુસરણ કરે છે, એટલે કે ભક્તિ યોગના પથનું અનુસરણ કરે છે અને મને સર્વોપરી ધ્યેય માને છે. એટલે કે આપણે બધાનો જીવનનો ધ્યેય આપણે જાણી ગયા છે કે શું છે કે ભગવાન શ્રી કૃષ્ણની પ્રાપ્તિ, એટલે કે આપણે બેક ટુ ગોડ હેડ, આપણી જે આત્મા જે છે
પરમાત્માથી જે વિખૂટી પડેલી છે એને આપણે આંગળી પકડીને આપણે પરમાત્માના સનાતન ધામ સુધી આપણે પહોંચાડવાની છે અને આપણે ત્યાં આપણી આત્માની આપણે મુક્તિ અથવા મોક્ષ મેળવવાનો છે. ખાલી આપણા જીવનનું આ જો ધ્યેય હોય અને આ રીતે આપણે શ્રદ્ધાપૂર્વક ભગવાનની ભક્તિમાં પરોવાઈ જઈએ તો તેવો ભક્ત માટે ભગવાન કહે છે કે તેવો ભક્તો મને અતિશય પ્રિય છે. અહીંયા એક નાનકડી આપણે ફરીથી આપણે સ્ટોરી છે બિલ્વમંગલા ઠાકોરની છે. આપણે આ છે બિલ્વમંગલા ઠાકોર જે બહુ સરસ મજાનું કીર્તન કરતા, પણ એમની એક કમજોરી હતી. શું હતી કે એમની કમજોરી હતી સ્ત્રી, એટલે કે ઓપોઝિટ સેક્સ તરફ બહુ આકર્ષિત થયેલા હતા. હવે એ છે ને આવી રીતે પર સ્ત્રીનો બી સહવાસ કરતા અને બધું કરતા અને એવી રીતે એમનું આકર્ષણ ને બધું ઇન્દ્રિય તૃપ્તિ માટે ભોગવતા. હવે એક દિવસ એવું થાય છે કે ઘરમાં કોઈક એવો પ્રસંગ હોય છે, એમની પત્ની એને ના પાડે છે કે આ દિવસે તો તમે તો ત્યાં ન જાઓ. તેમ છતાં હવે બિલ્વમંગલા ઠાકોર એ પોતાની ઉત્તેજિત ઈચ્છાને રોકી શકતા નથી અને એ દિવસે ભયંકર વરસાદ હતો, પૂર આવેલું હતું, જે કારણ કે સામે પાર જવા માટે એને પેશિયાર પાસે જવા માટે એક નહેર અથવા ઝરણામાંથી પાર થવાનું હતું અને વાવાઝોડું હતું, બધું હતું. તેમ છતાં બી એના પત્નીને રોકવા છતાં બિલ્વમંગલા ઠાકોર કહે છે કે ભાઈ હું તો જઈશ જ. અને ગમે તેમ કરીને ઝરણાને પાર કરે છે એટલા વરસાદમાં એકદમ આપણે કહીએ ને એકદમ ગળા સુધી પાણી હતા એવી રીતે, અને એ ઝરણું પાર કરીને સામે પાર આપણે એની પાસે પરસ્ત્રી પાસે પહોંચે છે અને પરસ્ત્રી પૂછે છે કે તો આવા મોસમ અને આવી રીતે તું અહીંયા આવ્યો કેવી રીતે? તો કે ભાઈ હું કેવી રીતે આવ્યો કે એક છે ને એક દોરડું હતું ને એને પકડીને મેં ઝરણું પાસ કર્યું. હવે એ જે છે ને એટલો આંધળો થઈ ગયો હતો આમાં કે ભાઈ છે સાપ હતો, એકચ્યુઅલી સાપને પકડીને પાર કરતો હતો. એને લાગતું હતું કે હું દોરડું પકડીને એ ઝરણાને પાર કરું છું. પછી કીધું કે પાણી તો આટલા ભરેલા તું આટલું તરીને બધું કેવી રીતે આવ્યું? તો કે મને એક લાકડું મળી ગયું ને લાકડા ઉપર હું આખો સુઈ ગયો અને લાકડાને તરતું કરીને આવ્યો. હવે લાકડું કોઈ બીજું નતું પણ એની પત્નીનો મૃતદેહ હતો. હવે જયારે એ ઘરમાંથી નીકળવા માંગે છે અને નથી માનતા ત્યારે એની પત્ની મરી જાય છે અને પછી એ પ્રમાણે એના શરીર ઉપર તરીને આવે છે અને આ બિલ્વમંગલા ઠાકોર સમજે છે કે હું લાકડા ઉપર તરીને આવ્યો. આ બધું જ જોયા જાણ્યા પછી ઓલી વેશ્યા કહે છે કે ભાઈ તે આટલી મહેનત આટલું બધું કર્યું, જો એના કરતા તે ભગવાનને પ્રાપ્તિ કરવા માટે જો કર્યું હોત ને તો તને ત્યારે ભગવાન મળી ગયા હોત. હવે આ કીધું નથી ઓલી પર સ્ત્રીએ અને આ સાંભળ્યું નથી ને એ એના હૃદયમાં એટલું બધું ખૂચી ગયું, લાગી ગયું કે હા આ હું શું કરું છું. આવી રીતે જેમ આપણે આગલી સ્ટોરીમાં આપણે આના પેલા અજામિલની સ્ટોરીમાં બી જોયું તો એને પણ પશ્ચાતાપ થાય છે એ રીતે. તો એ રીતે અહીંયા બી બિલ્વમંગલા ઠાકોરને પશ્ચાતાપ થાય છે કે આ મેં શું કર્યું, મેં કેટલી મોટી ભૂલ કરી, આવી રીતે આમ કરાય. હવે એ પ્રાયશ્ચિત રૂપે શું કરે છે કે ભાઈ એક એવું કોઈ પિન જેવું કે કંઈક લે છે કે ભાઈ એનાથી શું છે બંને આંખો ફોડી નાખે છે. કારણ કે એને શું છે પર સ્ત્રી કે કોઈને જોઈને જ એને આપણે એવી બધી ઈચ્છાઓને જાગતી હતી. એટલે કે આંખો જ ફોડી નાખું તો મારે કોઈને જોવું જ નહીં ને કંઈ કરવું જ નહીં અને હું દિવસ રાત પછી ભગવાનની ભક્તિમાં લાગી જઈશ. તો એ પોતાની આંખો ફોડી નાખે છે અને પછી એ જ પ્રમાણે આપણે પોતાના એફર્ટ ને બધા જે છે ભગવાનની ભક્તિમાં લગાવી દે છે. જે આપણે 9મા અધ્યાયમાં તમે યાદ રાખજો એક શ્લોકમાં વાંચ્યું તો કે ભાઈ આવો કોઈ આપણે પાપી માણસ બી હોય તો પણ એ જયારે આમાં પ્રવૃત્ત થાય છે પછી તે કેવો સરસ મજાનો સાધુ થઈ જાય છે. એના માટે આપણે શિપનો બી એક્ઝામ્પલ લીધેલો હતો, અપ કરંટ ડાઉન કરંટનો બી આપણે રીતે સમજાતા. તો આ જ રીતે હવે પછી સંપૂર્ણ રીતે ભક્તિમાં લાગી જાય છે અને સરસ મજાનું એટલું સરસ કીર્તન કરતા કે પછી તો બિલ્વમંગલા ઠાકોરના વર્ણન પ્રમાણે એ જયારે કીર્તનમાં કન્ટિન્યુઅસલી લાગી રાખતા, પોતાને પણ ખબર નથી કેટલા કલાકો લાગી જતા અને એ પ્રમાણે આંધળા હતા. એટલે કે પોતાના હૃદયમાં એ જોઈ શકતા હતા કે ભગવાન શ્રી કૃષ્ણ એમની સામે આવે છે, બેસે છે, દર્શન આપે છે અને પોતાના કીર્તનની બધું સાંભળે છે. આવી રીતે એક આપણે સરસ મજાના ભક્ત બની જાય છે અને આપણે કે અનન્ય ભક્તિમાં પછી પ્રવૃત્ત થઈ જાય છે અને એમાં લાગી જાય છે. તો આ રીતે આપણે આ સ્ટોરી બી આપણે અહીંયા લીધી સંક્ષિપ્તમાં. આની પણ આપણે ઓલા ઇસ્કોનના સાઇટમાં બધી આખી ડિટેલમાં સ્ટોરી મળી જશે, વિડીયોઝ ને બધું જ છે આપણે. તો અહીં આપણે 12મો અધ્યાય પૂરો થાય છે. તો અહીં આપણે અધ્યાય પૂરો થાય છે, ટાઈમર પૂરો થઈ ગયો છે. જો કોઈને પ્રશ્ન હોય તો બી લઈ શકીએ છીએ આપણે. બહુ સરસ અધ્યાય હતો, એકદમ પ્રેક્ટિકલ હતો. આપણે શું કરવું જોઈએ શું ન કરવું જોઈએ એકદમ ક્લિયર થઈ જાય છે આપણને આમાં. હરે કૃષ્ણ. માતાજી આપનો અવાજ બહુ સ્લો આવે છે. કોણ બોલો છો? જીજ્ઞા. હા જીજ્ઞા માતાજી, જરાક જોરથી બોલો ને, બહુ સ્લો અવાજ આવે છે. હા પ્રભુજી, આપણા શ્લોક જે બધા છે
હું વાંચું છું કાયમમાં 2 અધ્યાય વાંચું છું, 12મો અધ્યાય અને 15મો અધ્યાય. પણ હું ગુજરાતીમાં જ વાંચું છું. તો આપણે ગુજરાતીમાં વાંચી શકીએ કે સંસ્કૃત જ કરવું જોઈએ? બહુ સરસ પ્રશ્ન પૂછ્યો છે માતાજી. આના સંદર્ભમાં છે ને આપણે એક એક્ઝામ્પલ આપું. આપણે જેમ કે સાયન્સ ભણતા હોય, જ્યોગ્રાફી ભણતા હોય, હિસ્ટ્રી ભણતા હોય, બધા સબ્જેક્ટ અલગ અલગ ભણીએ. બધા સબ્જેક્ટ શું છે, ઇંગ્લિશમાં જ છે. આપણે તો શું આપણે ફક્ત ABCD જાણી જઈએ તો શું આપણને બધા સબ્જેક્ટ આવડી જાય? એવું તો નથી ને કે ભાઈ ચાલો બધી જ ઇંગ્લિશ ભાષામાં જ લખેલું છે ને, ઇંગ્લિશમાં ABCD જ છે, બધા સ્પેલિંગ આ તે બધું મળીને આપણે ABCD શીખી ગયા તો શું આપણને બધા સબ્જેક્ટ આવડી ગયા? એવું નથી. તો એવી જ રીતે સેમ ચીજ એપ્લાય થાય છે કે ભાઈ માની લો આપણે સંસ્કૃત આપણે જાણી લીધું અને કરી લીધું તો શું આપણે આખી ભગવદ્ ગીતા સમજી લીધી? એમ નથી. આપણે એટલે કે જેની જે પ્રમાણે હોય, માની લો કોઈક સંસ્કૃતમાં એક્સપર્ટ હોય અને કોઈક સંસ્કૃતમાં સરસ રીતે સમજી શકતા હોય તો એને ઈ ફોલો કરે, અને કોઈક લોકો અનુવાદ વાંચીને સરસ રીતે સમજી શકતા હોય તો ઈ એને ફોલો કરે, અને ઘણા લોકો ભાવાર્થ બી સમજે અને પછી એને સમજવાની કોશિશ કરે તો એ રીતે કરે. એટલે કે બધાના અલગ અલગ સ્ટેપ્સ છે અને બધા સંપૂર્ણ સ્ટેપ છે. કોઈ એવું ચીજ નથી કે તમને સંસ્કૃત નું આવડતું હોય તો તમે ભગવદ્ ગીતા સમજી ન શકો, કે તમે ખાલી અનુવાદને જ ફોલો કરો, સંસ્કૃત નથી તો આમ ન થાય, એવું કઈ નથી. ઇવન હું મારું પોતાનું બી કહું, આઈ એમ વીક ઇન સંસ્કૃત. મને સંસ્કૃત નાનપણથી કોઈ દી ભણ્યો નથી કે મને કોઈ જાણતું નથી. મારો છોકરો કદાચ હજી સંસ્કૃત ભણ્યો છે થોડો ઘણો, ક્લાસ 2, 3, 5, 6 માં એમાં સંસ્કૃત હતું, પણ હું તો સંસ્કૃત જરાય ભણ્યો નથી. મને કઈ નથી આવડતું. હું તો ઇવન આપણા જે દીપ્તિ માતાજી છે ને એ આપણે ભક્તિ વિશા ક્લાસમાં આપણને સંસ્કૃત શ્લોક પઠનની શીખવાડે છે, તો હું પણ એમની પાસેથી જ શીખું છું અને એ જ પ્રમાણે હું પણ કોશિશ કરું છું. અને એમની કૃપાથી અને ભગવાન શ્રી કૃષ્ણની કૃપાથી થોડા ઘણા લગભગ અત્યારે 6 અધ્યાય સુધીના બધા જે આપણા 108 ઇમ્પોર્ટન્ટ શ્લોક છે એ બધા થોડા ઘણા યાદ બી થઈ ગયા છે આપણે. પણ એમાં બી શીખું છું. એવું નથી કે ભાઈ શ્લોક ન આવડે અથવા શ્લોક પઠન ન કરી શકતા હોય તો તમે ભગવદ્ ગીતાનું ધ્યાન ન કરી શકો. ભગવદ્ ગીતા મેં નાનપણમાં સૌથી પહેલા જ લગભગ 8 કે 9 વર્ષની ઉંમરમાં વાંચી હતી, તો મેં પણ આવી જ રીતે ગુજરાતીમાં એમાં જ વાંચી છે, અનુવાદ વાંચીને, ભાવાર્થ વાંચીને, એવી રીતે. અને એ જ રીતે બધું મેં જ્ઞાન ગ્રહણ કરવાની કોશિશ કરી છે અને ભગવાન કૃષ્ણની કૃપાથી થોડું ઘણું જ્ઞાન મને પ્રાપ્ત થયું છે. શ્લોક રિટર્ન તો મેં હમણાં અત્યારે શરૂ કર્યો, જ્યારથી આપણે આ બધા ક્લાસ ને બધું શરૂ કરવાનું થયું ત્યારે. તો આ રીતે માતાજી, જો આપ અનુવાદ વાંચો છો તો ભાવાર્થ વાંચો છો, ગુજરાતીમાં, ઇંગ્લિશમાં ગમે તેમાં વાંચો છો અને કન્ટિન્યુ રાખી શકો છો. એમાં એવું કઈ નથી કે શ્લોક પઠનથી જ કરવું જોઈએ આપણે. હું વાંચું છું તો ઘણા વર્ષથી, પણ હું આ 2 વાંચું વાંચું છું પણ મને આ યોગ સમજાય છે કે હું ખાસ તો આ ક્લાસ જોઈન કરવાનું કારણ મને 15મો અધ્યાય નથી સમજાતો. એનું શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે એ મને નથી સમજાતું. કઈ વાંધો નહીં માતાજી, આપ જોડાયેલા રહેજો. 15મો અધ્યાય તો બહુ સરસ મજાનો પુરુષોત્તમ યોગ છે. એમાં આપણે જે આપણું જે છે ને એ આપણે સરસ મજાના એકદમ પ્રેક્ટિકલ દાખલા સાથે સમજવાની કોશિશ કરશું. આશા રાખું છું આપણે એકદમ ક્લિયર થઈ જશે. પ્લીઝ જોડાયેલા રહેજો. ધન્યવાદ માતાજી. હરે કૃષ્ણ માતાજી. હિના માતાજી, આપનો હેન્ડ રેઝ છે, પૂછી શકો છો. અમાર પ્રભુજી આપ પેલા પૂછી લ્યો, કદાચ આપણે સનને સ્કૂલે મોકલવા જવું હશે તો આપ પેલા પૂછી લ્યો. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. 9મા અધ્યાયમાં 25મા શ્લોકમાં એવું કહે છે કે જે જેને પૂજે છે, દેવીને પૂજે છે તો એ યોનિમાં જન્મ થાય છે, ભૂત પ્રેતની ઉપાસના કરે છે તો એ યોનિમાં જન્મ લે છે. હવે આપે જે હમણાં ભક્ત પ્રહલાદનું કીધું, પ્રહલાદ મહારાજનું, એ દેવી યોનિમાં એમનો જન્મ હતો, પણ એમના પિતા અસુરી યોનિના હતા. એવું કેમ? હવે આમાં છે ને તમારો પ્રશ્ન બહુ સરસ છે અને બહુ સરસ તમે માઇન્યુટલી કેચ કરેલું છે, તો તે બદલ ધન્યવાદ આપને. સરસ આપનું રીડિંગ છે. તો આના સંદર્ભમાં છે ને હું આપને એક એક્ઝામ્પલ આપું કે બરાબર છે, હિરણ્યકશ્યપ આપણે અસુરી યોની હતા અને પ્રહલાદ મહારાજ આપણે કહી શકીએ કે સરસ મજાના ભક્ત હતા અને નાનપણથી જન્મ પહેલાથી જ બધાને ઘણા બધા ગુણો એમના હતા અને એવી રીતે એમની માતાને કુખે આપણે અસુરી યોની તો ન કહી શકાય, કારણ કે એમની હિરણ્યકશ્યપ પોતે અસુર હતા, એમની માતા આપણે પૂરેપૂરા અસુરી નહોતા. આપણે સૌપ્રથમ તો એ ચીજ થયું. આપણે હવે બીજી ચીજ આપણે એ બી સમજવાની છે કે ભાઈ બધાના જે કંઈક ને કંઈક આપણે જે માતા પિતા જે ચૂઝ કરવાનું હોય છે ને એ અલગ અલગ એક છે ને બધા નિમિત્ત બધા બનેલા હોય છે. જેમ કે આજે હિરણ્યકશ્યપ અસુર હતા, પણ એમની નરસિંહ અવતાર જે લે છે અને નરસિંહ અવતારના દ્વારા આપણે હિરણ્યકશ્યપનો ઉદ્ધાર અથવા મોક્ષ થાય છે. તો એ પણ એક આપણે નિમિત્ત બને છે પ્રહલાદ મહારાજ દ્વારા, કારણ કે પ્રહલાદ મહારાજના જ ઓલામાંથી આપણે ભક્તિ દ્વારા નરસિંહ અવતાર પ્રગટ થાય છે અને પ્રગટ થઈને પછી હિરણ્યકશ્યપને આપણે સજા દેવા જાય છે. ત્યારે પણ પ્રહલાદ મહારાજ એને વિનંતી કરે છે કે મારા ફાધરને તમે છોડી દો અને એ રીતે એની
મુક્તિની રીતે થાય છે. તો આ છે ને બધા એક બીજાના આપણે નિમિત્ત બનેલા હોય એ એક પણ કારણ છે. અને હજી એક બીજું કારણ એ બી છે તમારે કે ભાઈ શું છે કે ભાઈ જ્યારે આજે જેમ કે આપણે રામ ભગવાને રાવણને માર્યા, તો રાવણ તો આપણે એક અસુર હતા અને રામ ભગવાન તો આપણે કૃષ્ણ ભગવાનના જ અવતાર હતા આપણે. તો એ પણ તો એક આપણે નિમિત્ત બન્યું ને કે રામ રાવણનું જે યુદ્ધ થવાનું હતું અને રાવણનો એ પ્રમાણે મુક્તિ મળવાનો માર્ગ હતો, એ રીતે ભગવાન શ્રી રામના હાથે મૃત્યુ પામ્યા અને એનો મોક્ષ મેળ્યો એમને. અને એવી જ રીતે હજી આપણે આગળ બી જોઈએ આપણે કંસ, જે ભગવાન શ્રી કૃષ્ણના મામા હતા આપણે, અને કંસ પણ અસુરી આપણે ગણી શકીએ. અને અહીંયા આપણે શ્રી કૃષ્ણ ભગવાન જે પોતે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર હતા. હવે એ જયારે કંસ મામાને મારે છે ત્યારે એમનો પણ તો ઉદ્ધાર થાય છે અને મુક્તિ થાય છે. તો એટલે આ રીતે શું છે, બધું એકબીજાના આપણે નિમિત્ત રીતે બનેલું હોય છે કે ભાઈ પાછલા જન્મના બધા જન્માંતરના બધાને એકબીજાના કનેક્શન હોય છે. એ રીતે એકબીજાના સાથે લોકો જોડાય છે અને એકબીજાના મારફત નિમિત્ત બનીને કાં તો મોક્ષ બને છે અને એવી રીતે કંઈક ને કંઈક એવી સજાને કરવાનું હોય તો એ રીતે બી બની શકે છે. તો આમ છે આના 2-3 રીઝન જે મેં કીધા. હરે કૃષ્ણ પ્રભુજી. એ છતાં ગુરુજી એની અંદર એક વસ્તુ એ છે કે પ્રહલાદ મહારાજ જે છે એમને સારા કર્મો કર્યા હશે એટલે એમને આવો જન્મ મળ્યો, પણ યાતનાઓ એમને ઘણી બધી ભોગવવી પડી. હા, તો ડેફિનેટલી જો આમાં છે ને 2 ચીજ છે. આ પણ પ્રશ્ન આપનો બહુ સારો છે કે મનુષ્ય છે ને આપણને જીવન જે મળ્યું છે ને ડેફિનેટલી એક તો આપણા છે ને કુકર્મ છે. આપણે કંઈક ને કંઈક એવા પાપ કર્મ કર્યા છે જેથી જ આપણને ફરીથી આ મનુષ્ય જન્મ મૃત્યુ લોકમાં આપણે જન્મ મળ્યો છે. પણ સાથે સાથે બહુ સારી ચીજ એ છે કે આપણે મનુષ્ય જ છે ને ખાલી ભગવાનની ભક્તિ કરી શકે છે અને મનુષ્યને જ મોક્ષ અને મુક્તિને પ્રાપ્ત છે. બાકી બધા જાનવરની લોકો છે નહીં, કારણ કે એ લોકો ભગવાનની ભક્તિ કરી શકતા નથી. તો આ 2 ચીજ છે, બંને સાયમલ્ટેનિયસલી ચાલે છે. હવે આ જે કર્મની ગતિ જે છે ને એ આ પ્રમાણે જ આપણે છે ને લાઈફની સાથે કનેક્ટેડ છે. હવે આમાં એક આપણે એક્ઝામ્પલ આપું કે કર્મની ગતિ કેવી રીતે આપણા બર્થ અને આપણી યાતનાઓ ને બધા સાથે કનેક્ટેડ હોય છે. માની લો એક આપણે બીજ વાવ્યું. હવે બીજ વાવ્યું તો હવે રાતોરાત બીજ ઉગીને આપણે ઝાડ તો નથી બની જવાનું, રાતોરાત આપણને ફળ નહીં તો નથી આપવાના. પણ શું છે, આપણે જેમ પેલા બીજ વાવ્યું તો પછી બીજનો આપણે વાવણી કરી, એની સાર સંભાળ લીધી, પછી એમાંથી આસ્તે આસ્તે છોડ થયો, છોડમાંથી વૃક્ષ થયું, વૃક્ષમાંથી પછી આસ્તે આસ્તે ફળ આવવા માંડ્યા. ફળ હજી તરત ને તરત પાકા ફળ તો નથી આવતા. પછી ફળ આવ્યા પછી આસ્તે આસ્તે પાકે છે અને જ્યારે પૂરેપૂરા પાકી જાય છે ત્યારે પછી આપણે ફળને લઈએ છીએ. એટલે આમાં શું છે, કર્મની આપણે 4 ગતિ થઈ. સૌ પ્રથમ આપણે આપણા કર્મ રૂપે આપણે બીજ વાવ્યા, ઠીક છે, એક. બીજી ગતિ શું થઈ તો કે ભાઈ આપણે બીજમાંથી આપણે ઝાડ બન્યું. પછી ત્રીજી ગતિ કઈ થઈ તો કે એના પર ફળ આવ્યા, પણ ફળ હજી પાકા ફળ નથી આવ્યા. અને ચોથી ગતિ કઈ થઈ તો કે ભાઈ પાકા ફળ થઈ ગયા છે, હવે આપણે ઉતારી અને જગ્યાએ થોડા ઘણા એના ઓર પકાવ્યા. આપણે કેરીનો જ એક્ઝામ્પલ લો, કેરી તરત ઝાડમાંથી તોડીને આપણે ખાતા નથી, થોડી પકાવીએ છીએ ને પછી આપણે કરીએ છીએ. તો જે ચોથી અવસ્થાના જે હોય છે ને એ ફળ આપણને તરત ને તરત આપણને આપણા કર્મનો આપણને રિઝલ્ટ મળી જાય છે કે ભાઈ આપણે પાકેલું ફળ ઉતાર્યું અને 1-2 દિવસ રાખીને આપણે ખાઈ લીધું, એટલે કે આપણને તરત મળી ગયું. પછી હજી જે ત્રીજી કેટેગરીના આપણને આવીએ ને કે જે ફળ ઉગવાની કોશિશ છે, હોઈ શકે આપણે કર્મ 2, 5, 10 વર્ષ 15 વર્ષ પહેલા કરેલા હશે, એનું ફળ આપણને 2, 5, 10 વર્ષ 15 વર્ષ 20 વર્ષ પછી મળશે. એ પ્રમાણે ત્રીજી કેટેગરી થઈ. હજી એના પછી આપણે નીચે આવીએ કે જે આપણને ઝાડની જ્યારે બીજ જે છે ઝાડ બને છે. તો હોઈ શકે આપણે કોઈક એવા કર્મ આપણે ગયા જન્મના કર્યા હશે કે જે આપણને મરતી વખતે ભોગવવા પડશે આ જન્મના. એ આપણે ત્યાં બીજી કેટેગરી થઈ. અને હજી જે ઓલી બીજ જે છે ને એના ફળ તો આપણે હજી ભોગવવાના બાકી છે. તો એના જે બીજ જે છે એના ફળ કદાચ હોઈ શકે આપણને આગલા જન્મમાં ભોગવવા પડે. તો આ રીતે આપણા આખા કર્મની ગતિ એ ચાલ્યા કરે છે અને આપણને ફળ એ પ્રમાણે મળતા રહે છે. તો પ્રહલાદ મહારાજે ડેફિનેટલી એવા કોઈ સારા કર્મ કર્યા હશે કે જેથી કરીને એ પ્રમાણે આપણે એને ભક્તિ માર્ગમાં ને બધામાં એ આગળ વધી શક્યા. પણ કંઈક એવા કર્મ હશે કે જેના હજી બીજ રૂપે હતા ગયા જન્મમાં, એ યાતના રૂપે એમણે આ નાનપણમાં 5 વર્ષની ઉંમરમાં ભોગવી લીધા. ધન્યવાદ પ્રભુજી, આ રીતે આખી ધન્યવાદ. કર્મની ગતિ. હરે કૃષ્ણ પ્રભુજી. પ્રભુજી બહુ સરસ રીતે સમજાવ્યું, હો, ખરેખર ધન્યવાદ માતાજી. બહુ ફાઇન. બાકી એવું કહેવાય છે કે કંસ જે છે, રાવણ છે, એ બધા જિજ્ઞા માતાજી આપનો અવાજ બહુ સ્લો આવે છે. એવું કહેવાય છે કે કંસ અને રાવણ ને બધા ભગવાનને વેર ભાવે ભજતા હતા. આમ સતત એનું ચિંતન જ હતું એ લોકોના મગજમાં. ભલે દુશ્મન હતા પણ એ લોકો સતત એનું સ્મરણ કર્યા કરતા, એટલે પણ એનો મોક્ષ થઈ ગયો. એ વાત તો સાચી છે.
તમે કોનું નામ લીધું? રાવણ અને કંસ. રાવણ કંસ સતત એ લોકોના મગજમાં એક જ વાત ચાલ્યા કરતી. વિચારો હા સતત માતાજી, એ જ હતા એમ, પણ વેર હા ભાવથી હતા. આપની વાત બરાબર છે, પણ આમાં છે ને તમને એક ડિફરન્સ કહી દઉં. રાવણ અને કંસ જેમ તમારા કેવા પ્રમાણે સતત છે ને ભગવાનનું ચિંતન કરતા, એ વાત સાચી છે, પણ એ લોકોનો ભાવ કેવો હતો, લાગણી કેવી હતી, આસ્થા કેવી હતી, શ્રદ્ધા કેવી હતી. એ લોકો શું છે, બદલો લેવાના ભાવથી કન્ટિન્યુઅસ ચિંતા કરતા હતા. રાવણ બદલો લેવાના ભાવથી ચિંતન કરતો હતો, અને કૃષ્ણ શું છે, ભયના દ્વારા ચિંતન કરતો હતો. રાવણને બદલો લેવો હતો કે ભાઈ હું રામને હરાવું અને સીતાને મેળવું, એટલે કે એ રીતે એની ઈચ્છા અને બદલો બંને હતી. અને કંસના મનમાં શું હતું? ભય હતો, કારણ કે એને જે આકાશવાણી થઈ હતી કે આ દેવકીનો 8મો પુત્ર કંસ તારું વધ કરશે, એટલે કે હંમેશા ચિંતન એને કરતો હતો, અને ચિંતન ભયના ડરથી કરતો હતો કે એ મને મારી નાખશે, એ મારું આમ કરી લેશે, એ મારું તેમ કરી લેશે, એવા ભાવથી કરતો હતો, નહીં કે ભક્તિ ભાવથી. જો એ બંને જણાએ કન્ટિન્યુઅસલી ભગવાનની ભક્તિ દ્વારા કર્યું હોત તો કદાચ એ લોકોનો પેલા બી મોક્ષ થઈ ગયો હોત. પણ ડેફિનેટલી તમારી વાત બરાબર છે, એ લોકોના મનમાં ચિંતન ચાલતું હતું, પણ ચિંતન કયા રૂપમાં ચાલતું હતું અને ભક્તના ભાવમાં કયા રૂપનું ચિંતન હોય, એ બંનેમાં આસમાન જમીનનો ફરક હતો. હરે કૃષ્ણ માતાજી, આપનું બી બહુ સરસ રીડિંગ છે, ધન્યવાદ બધા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. પ્રભુજી, ભગવાનની અંતરંગ શક્તિ એનો મતલબ શું? 3 ટાઈપની શક્તિ છે માતાજી. આપ લેવલ 2 માં છો? હા છું. તો જોડાયેલા રહેજો, આપને એ પણ જાણવા મળશે. 7મો અધ્યાય આપણે કવર કર્યો હતો હા લેવલ 2. હા હા બરાબર. તો જો એમાં આપણે અંતરંગ શક્તિનું બહુ સરસ રીતે આપણે વિવરણ ઓલો કરેલું હતું. 3 ટાઈપની ભગવાનની શક્તિ છે, અંતરંગ શક્તિ, બાહ્ય શક્તિ અને મધ્યસ્થ શક્તિ. તો અંતરંગ શક્તિ શું છે, એ પોતાને પ્રગટ કરે છે અથવા અવતરિત કરે છે. મધ્યસ્થ શક્તિ દ્વારા શું છે, બધામાં આપણે જીવ અથવા આત્માનું નિરૂપણ કરે છે અને દેવી દેવતાઓને મેનેજ કરે છે. અને બાહ્ય શક્તિ દ્વારા, એટલે કે એક્સટર્નલ પોટેન્સી દ્વારા આખું જ આપણે જગત આપણે જે જોઈ રહ્યા છે, ભૌતિક દુનિયા, એનું એ નિર્માણ કરે છે, સંચાલન કરે છે અને એના આધારિત છે. આ છે આપણે. ધન્યવાદ પ્રભુજી. હરે કૃષ્ણ. કલ્પના માતાજી, આપનો હેન્ડ રેઝ છે, આપનો છેલ્લો પ્રશ્ન લઈ શકીએ છીએ આપણે? હા હા, શાસ્ત્રમાં એવી વાત કરવામાં આવી છે કે રાવણ જો હેત પ્રીતથી અને ભક્તિભાવે જો રામની પૂજા અને અર્ચના કરે કે એને યાદ કરે તો એનો 7 જન્મે મોક્ષ થવાનો હતો, પણ વેર ભાવે કરે તો એને 3 જન્મે મોક્ષ મળવાનો હતો. એટલે કે મારે 7 જન્મ સુધી વાટ નથી જોવી, એટલે એમ કે હું રામ સાથે દુશ્મની કરું. અને સામાન્ય જીવનમાં આપણે જોઈએ છે કે કોઈની પણ સાથે હોય, દુશ્મની હોય, તો આપણું મનમાં સતત એ વ્યક્તિ તરફનું ચિંતન ચાલતું હોય છે. એટલે કે હું દુશ્મન ભાવે સતત રામનું સ્મરણ કરું તો મારો 3 ભવે એમ કે મોક્ષ. એટલા માટે એને એ રીતે રામ સાથે વેર બાંધ્યું હતું. એ પ્રમાણે એનું ચિંતન ચાલતું હતું, એટલે એ ભક્ત તરીકે નહોતો ચિંતન કરતો. એવી શાસ્ત્રમાં વાત છે. બરોબર? હા માતાજી, બરોબર છે આપની વાત. ધન્યવાદ શેરિંગ માટે, બહુ ગમ્યું. ગુરુજી એક ક્વેશ્ચન છે, એટલે આ ક્વિઝ માંથી જોયો પણ બહુ બધી વાર કર્યો તો એ થતો જ નથી. એમાં કે છે કે શ્રી કૃષ્ણ એવી વ્યક્તિને શું ભલામણ કરે છે કે જે સાધના ભક્તિનો અભ્યાસ નથી કરી શકતા? તો મને એવું લાગતું હતું કે આપણે સાધના ભક્તિ એટલે આપણે જે તમે કીધું વિધિ વિધાન ને એવું બધું કરવાનું, એ તો એ ના કરી શકો તો કર્મ ભક્તિ કરવાની. એટલે કર્મ ભક્તિ એવી છે, હા, નિષ્કામ કર્મ કરવાના. તો એમાં પછી નિષ્કામ કર્મ એટલે એવું જ થયું ને કે પોતાની મહેનત એ કરવાની અને એના પરિણામો છોડી દેવાના. હા બરોબર, કર્મફળની ઈચ્છાનો ત્યાગ કરવાનો. બરોબર. હા, પણ એવું એ કરીએ છે ને તો નથી આવતું. એમાં એવું કે છે શ્રી કૃષ્ણ માટે કામ કરવું, કારણ કે આવું કાર્ય સંપૂર્ણ તરફ દોરી જાય છે. હા બરાબર છે. ભગવાન શ્રી કૃષ્ણ કહ્યું ને કે તું મારા માટે કાર્ય કર. હા, એટલે એમાં આપણે મંદિર બનાવવાનો એક ફોટો હતો, એક્ઝામ્પલ આપણે લીધો એ પ્રમાણે. ઓકે, થેન્ક યુ. ધન્યવાદ માતાજી. ચાલો, બીજા કોઈ પ્રશ્ન હોય તો આજે વિરામ લઈએ. કાલે 13મો અધ્યાય છે. હા, છેલ્લા 6 અધ્યાય છે ને બહુ જ સરસ અધ્યાય છે, અને બધા એકદમ પ્રેક્ટિકલ ઓરિએન્ટેડ છે.
આપણે જેમ સાયન્સ ભણતા હોઈએ પેલા થિયોરી ક્લાસ કમ્પ્લીટ થઈ જાય પછી લેબોરેટરીમાં કેમ જઈએ એવી રીતે 13 થી લઈને 18 અધ્યાય છે, છેલ્લા 6 અધ્યાય એકદમ બધું પ્રેક્ટિકલ નોલેજ આપણને મળશે. તો કાલે જોડાશું આપણે 13મા અધ્યાય ક્ષેત્રજ્ઞ વિભાગ. ધન્યવાદ પ્રભુજી. પ્રભુજી ખૂબ ખૂબ આભાર પ્રભુજી તમારો. કાલે લેવલ 1 છે ને આવતીકાલે 7 વાગે? હા છે ને લેવલ 1. હા એટલે કન્ટિન્યુએશનમાં હા કન્ટિન્યુએશન. લેવલ 2. લેવલ 2 બી છે. લેવલ 2 સાંજના હશે અને લેવલ 1 સવારે છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. શ્રી કૃષ્ણ.